प्यारा जी सहारा बिना बीज उग तू ना थी, सहारा बिना बीज उग तू ना थी, जगत को संगे जुदू, जगत को संगे जदू, केवल सत्संगे जसू, केवल सत्संगे जसू, दादाजी नो हस तू, दादाजी नो हस तू, शमनी दर्शन था सु, शमनी दर्शन था सु, हीरा मोती मारा जी, हीरा मोती मारा जी, संद सतिया वीणा डलडू डार तू ना थी, समृद्ध सतिया वीणा डलडू ठार तू ना थी, हरि ओ जी दादाजी, हरि ओ जी दादाजी, तमारा वीणा क्या गोट तू नाही, तमारा वीणा क्या ये गोट तू ना थी, दुनिया भर मालो खो लागी, दुनिया भर मालो खो लागी, सत्संग वीणा सुनो लागे, सत्संग वीणा सुनो लागे, बिरवो दिवस रात जागे, बिरवो दिवस रात जागे, ज्ञानी भवनी बावट वांगे, ज्ञानी भवनी बावट वांगे, रोको अतिक्रमना जी, रोको अतिक्रमना जी, आत्म रमना वीना क्या यरोच तू नाची, आत्म रमना वीणा क्या रूच तू नाती, हरि ओ जी दादाजी, हरि ओ जी दादाजी, हरि ओ जी प्यारा जी, हरि ओ जी प्यारा जी, जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय श्री दीपिका जी। ओके मोनिका, असीम जी जगह बुलाए अरुणा में, प्लीज फॉलो सब। राइट हाँ दीपिका जी आ गए। दीपिका जी ओके मोनिका, असीम जी जगह करो। जय सच्चिदानंद दीपकानंद जी। जय मोनिका, ज्योतिदानंद। मोनिका, हाँ जय सच्चिदानंद। दादा भगवान ना असीम जय जयकार, दादा दादा भगवान भगवान ना असीम जय जयकार हो। ना असीम जय एंड टू फॉलो। जयकार, यस दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकार हो। ओ
दादा भगवान ना असीम जय जयकार हो। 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 ओ दादा भगवान ना असीम जय जयकार हो। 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 ओ दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकार हो। ओ दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकार हो। ओ दादा भगवान ना असीम जय जयकार हो। दादा दादा भगवान ना असीम जय जयकार हो। भगवान दादा भगवान ना असीम जय जयकार हो। दादा ओ दादा भगवान ना असीम जय जयकार हो। ओ दादा भगवान ना असीम जय जयकार हो। ओ दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान असीम जय जयकार हो। ओ दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकार हो। ओ दादा भगवान ना असीम जय जयकार हो। ओ दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना
असीम जय जयकारो। दाता भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकारो। ओ दादा भगवान असीम जय जयकार हो। भगवान असीम जय जयकारो। ओ दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकारो। ओ दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकारो। ओ दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकारो। ओ दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकारो। ओ दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकारो। दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकारो। ओ दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकारो। ओ दादा भगवान ना असीम जय जयकार। जय जय सच्चिदानंद। उपकरण जी सच्चिदानंद। श्रीमत बुलाए प्लीज। नमो वीतरागाय, नमो वित्रागाय। नमो अरिहंतानं, नमो अरिहंतानं। नमो सिद्धानं, नमो नमो सिद्धानं। आयरीयाणं। नमो आयरियानं। नमो वज्रायाणं, नमो वसायानं। नमो लोये सवसाहुणं। नमो लोये सवसाहुनं। ऐसो पंचनमुक्कारो, सो पंचनमुक्कारो। एसो पंचनमुक्कारो। सर्वपावप्रणाशनो, सर्वपावप्रणाशनो। सर्वपावप्रणाशनो। मंगलानं च सर्वेशिं, मंगलानं च सर्वेषु। मंगलानं च सर्वेषु। परमं हवये मंगलम्, परमं हवे मंगलम्। परमं मंगलम्। ॐ नमो भगवते वासुदेवाय। ओम नमो ॐ भगवते वासुदेवाय। नमः शिवाय। शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय मोनिका, सच्चिदानंद। मोनिका डेली प्रेयर। जय सच्चिदानंद। ये दादा भगवान आप मुझे ऐसी शक्ति प्रदान करें कि मैं अपने हेल्थ को कभी भी कॉम्प्रोमाइज ना करूं, ताकि मेरा शरीर रूपी साधन मुझे मेरे देह को यानी कि पढ़ाई में और सत्संग में हमेशा सहायक बने। मैं पढ़ाई में बिल्कुल सिंसियर रहूंगी। मैं बुरी साबित से और कुसम से हमेशा दूर रहूंगी।
और कुछ भी हो मेरा सत्संग कभी भी ना छूटे, ऐसी परम कृपा करना। प्राप्त मन वचन काय का योग और अपनी आत्मा का उपयोग केवल परोपकार यानी कि जीव मात्र की सेवा में ही करूं, जो कि श्रेष्ठ मानव धर्म है। मैं अपनी स्वयं और अन्य सभी लोगों के साथ के जीवन व्यवहार में मॉरल सिंसियर प्योर बनी रहूंगी, ताकि मैं बराबर दादा भगवान के जैसे ही उत्कृष्ट व्यक्तित्व की मानवी बन पाऊं। हे दादा भगवान, मैं आगे अपनी माता पिता की हर बात सुनने की संगत लेती हूँ। मैं उनको अहंकार से जवाब नहीं दूंगी। कृपया इस संबंध में मुझे अनंत आंतरिक शक्ति प्रदान करें। जय सच्चिदानंद। सच्चिदानंद श्रेया, हे दादा भगवान, मुझे पढ़ाए में और समझने में जो भी बाधाएं अंतराय आते हैं, जो भी ऑब्स्ट्रक्शंस आते हैं, उन सभी को तोड़ने का मैं दृढ़ निश्चय करती हूँ। अब ऐसी कृपा करें कि जिससे मेरे दर्शन ऊपर के आवरण टूट जाए और मेरी पढ़ाई सही ढंग से हो, ऐसे आप मुझे परम शक्ति दे। जय सच्चिदानंद। दक्ष सच्चिदानंद। भगवान हे हे दादा दादा भगवान, भगवान, आपके बच्चे, हम हमें आपके बच्चे आपके बच्चे, इनके हैं सच्चे, इनके इनके हैं हैं सच्चे, सच्चे, फिर भी हैं कच्चे, फिर फिर भी भी है कुछ। हम करेंगे अच्छे अच्छे काम काम करेंगे करेंगे अच्छे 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 हाँ अच्छे दक्ष जय सिया। हे शुद्धात्मा दादा भगवान, आप अलग हो, दक्ष अलग है। हे शुद्धात्मा दादा भगवान, आप परमानेंट हो, दक्ष रिलेटिव है, टेम्परेरी है। टेम्पर। हे शिवात्मा भगवान, आप रियल हो, दक्ष रिलेटिव है। श्रेया, जय सचिन। हे शुद्धात्मा दादा भगवान, तमे जुदा छो श्रेया द्युति छे। हे शुद्धात्मा दादा भगवान, तमे रियल छो श्रेया रिलेटिव छे। हे शुद्धात्मा दादा भगवान, तमे परमानेंट छो श्रेया टेम्पररी छे। वेरी गुड। Daksh, are you happy today? क्यों? हाँ दादा, आज मैं हैप्पी हूँ। सब एक्सरसाइज किया, सब पढ़ाई हाँ किया, क्या बात हाँ है? दादा, वेरी गुड। श्रेया, हैप्पी ओ मैं आज अनहैप्पी हूँ, क्या? ना हैप्पी क्या अनहैप्पी। हो गया आपको? मैंने बिजनेस स्टडीज का होमवर्क कंप्लीट नहीं किया था। तो उसका क्या नतीजा था? ओके, टीचर ने डांटा था। डाटा था बाद में कुछ क्या बोलते हैं टीचर? कि नेक्स्ट टाइम से कंप्लीट करना पड़ेगा, यानी नहीं तो फिर नोट जाएगी, पेरेंट्स को मिल जाएगा। ओके, आपको मम्मी को बता दिया? हाँ मम्मी ने क्या बोला? कि नेक्स्ट टाइम से कंप्लीट करना पड़ेगा, नहीं तो डांट पड़ेगी। क्यों कंप्लीट क्यों नहीं कर पाते हैं? मैंने इकोनॉमिक्स का कर लिया था, पर फिर बिजनेस स्टडीज का भूल गए। आप देखो, मेरे ग्रैंड चाइल्ड का इसके स्कूल में जब होमवर्क देते हैं ना, उन लोग लिख लेते हैं, होमवर्क लिख लेते हैं, सो घर पे जाके यू नो हाउ मच व्हाट होमवर्क, टिक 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 करने का कंप्लीट कर, ऐसे आप नहीं करते हैं? मैं करती हूँ, पर वो टाइम में लिखना भी भूल गए थे, तो फिर सब अच्छा, ओके ओके ओके। मोनिका मोनिका, जय सच्चिदानंद। आज मैं थोड़ा सा अनहैप्पी हूँ, क्योंकि केमिस्ट्री में मेरे 2 मार्क कम आ गए पेपर देते वक्त, इसलिए। आपको यू फाउंड द सोल्यूशन? हाँ, मुझे थोड़ा सा और एफर्ट किया होता तो आ जाता। ओके, वेरी गुड, दिस इज वेरी गुड साइन। रिग्रेट करते हैं तो उसका सॉल्यूशन मिलता है।
Okay, very good. Deepika, you wanted something before we go on the. दिस कैंडिड ऑब्जर्वेशन बहुत अच्छा है, आप स्वीकार करते हैं, और यहाँ तो होमवर्क नहीं करते हैं तो यहाँ कुछ बोला नहीं जाता है, लेकिन वहाँ पर स्कूल में अगर आप होमवर्क नहीं करेंगे तो घर पर नोट आएगी, फिर कंप्लेन जाएगी, तो केस थोड़ा बिगड़ जाता है। लेकिन ये हमें अच्छा लेसन मिलता है कि होमवर्क तो कर ही लेना है और वो नोट कर देना है क्या क्या होमवर्क दिया है स्कूल में, तो उसकी मिस होने की संभावना कम हो जाती है। होमवर्क का कारण यह है कि जितना प्रैक्टिस करेंगे उतना हम परफेक्ट बनेंगे, वो लक्ष्य में रख के करना है, यही सच्चिदानंद। चलो, व्हाट आई लव अबाउट मामा, यू वांट टू प्ले द वीडियो और विल डू दिस दीपिका जी, यू वांट हाँ टू प्ले द वीडियो और विल डू दिस? नो नो, डू दिस ओनली। ओके मोनिका, आपको मालूम है ना होमवर्क? हाँ नहीं ओके, नहीं किया कि किया? किया मैं, क्या कर दूंगी दादा। ओके यू गो ऑन द, आप तो बड़े हैं तो अभी दक्ष और श्रेया करेगा तो आपको, यू हैव टू ज्वाइन इन, यू कैन फिगर इट आउट। ओके दक्ष, अनम्यूट करो दक्ष। जय सच्चिदानंद। दैट आई लाइक टू वॉच विथ बब्बा सत्संग। ओके वेरी गुड श्रेया, सेम, आई लव वॉचिंग सत्संग विथ यू। मलिका, आई लव वॉचिंग सत्संग एंड अटेंडिंग विथ यू एंड एंड वो एडवाइसिंग। क्या बोला? सत्संग एंड व्हाट सत्संग विद यू व्हाइल अटेंडिंग एंड अंडरस्टैंडिंग मोर बेटर। नहीं सुनाई देता है, राइट दीपक दादा? नो आई कुडंट हियर दैट अभी टू। अभी पास में अभी आके सुनो। बोलो। हाँ हाँ बोलो, अभी सुनो। आई लव वॉचिंग सत्संग एंड अटेंडिंग विद यू एंड अंडरस्टैंडिंग मोर बेटर। नो मम्मी के साथ करने का, आई लव वी आर वॉचिंग टॉकिंग अबाउट हर। नो मम्मी। मम्मी के साथ आप सत्संग थोड़े करते, अटेंड करते? आई लव वॉचिंग वाइल कुकिंग। आई लव वॉचिंग कुकिंग विथ यू, ये कैसे हो सकता है? ओके सोचो सेकंड वन। श्रेया, आई लव हाउ हार्ड वर्किंग यू ऑलवेज आर। गुड ऑब्जर्वेशन। दक्ष, हाँ आई लव हाउ स्ट्रॉन्ग यू आर। मोनिका, ये अभी पापा के बारे में बोलना। नहीं, मामा मामा, अभी मामा है। ओके आई लव हाउ केयरिंग यू आर ऑलवेज। ये लिखो और मम्मी को बोल देना इसके बाद। ओके हाँ दक्ष, ये सच्ची है। यू मेक द मोस्ट डिलीशियस कड़ी। इन द वर्ल्ड हाँ एंड वी विल इनवाइट अप्तापुत्र टू टेस्ट इट। हाँ श्रेया, श्रेया यू मेक द मोस्ट डिलीशियस खिचड़ी इन द वर्ल्ड। आपको तो खिचड़ी पसंद नहीं थी, क्या हो गया? नहीं नहीं अभी मुझको, मैं खाने लगी हूँ खिचड़ी। ओ वेरी गुड, कितने कितने टाइप की खिचड़ी मम्मी बताती है? एक ही बनाते हैं आई, वो मुझको ख्याल में नहीं होगा। ओ कम ऑन, मम्मी पास में है? अरे नहीं बाहर है। उसको पूछ के हमको मैसेज देना।
खिचड़ी के तो बहुत तरीका होता है जिया, आप क्या खाते हैं मालूम नहीं, पे खिचड़ी इज नॉट खिचड़ी, बघारी खिचड़ी, देन मग खिचड़ी, दिस खिचड़ी, वो खिचड़ी। ओके मोनिका, एंड यू मेक द मोस्ट डिलीशियस पराठास इन द वर्ल्ड. दीपक दादा को खिलाया था हाँ दीपक दादा, नहीं. यस हाँ यू हाँ यू यू एग्री दैट और मम्मी मेक्स वंडरफुल पराठा? जस्ट नॉट पराठा, एवरीथिंग शी मेक्स इज ऑल डिलीशियस. नो नो नो, ये तो पराठा ओनली। यही पराठा इज देयर डेफिनेटली, बट शी मेक अदर स्टफ ऑल्सो वेरी डिलीशियस, ओके मोनिका डोसा. वो, नहीं, अभी तो पराठा की, शी इज ओनली शी लाइक्स पराठा, सो इट्स फाइन मोस्ट फाइन, नो डिलीशियस, प्रॉब्लम. मोस्ट दीपक दादा मोस्ट डिलीशियस की बात है। मोस्ट डिलीशियस, ट्रू, वेरी ट्रू. पराठा तो व्हाई यू से मोस्ट डिलीशियस मोनिका? मम्मी जो भी, अगर मुझे कोई सब्जी पसंद ना, लौकी मैं खाती नहीं, ऊपर मम्मी लौकी के पराठे बना के देती है, तो मैं दही के साथ अच्छे से खाती हूँ. जो भी रेसिपी का पराठा होता है मेरे लिए खाती हूँ, मुझे पसंद है. और मम्मी से भी अच्छा बनाती है मम्मी? मम्मी का अभी तक टेस्ट नहीं किया, बट मम्मी का पसंद है बहुत. ओके मम्मी को बोलने का दादा ने मैसेज दिया है, शी हैज टू बेटर देन मम्मी, ओके एंड एंड मेक यू टेस्ट इट। हाँ ओके दक्ष, जैसे आई लव दैट यू टेल मी हाउ कैपेबल यू आर. यू गुड श्रेया? आई एम सॉरी दादा, आई एम या श्रेया अभी आई लव दैट यू टेल मी हाउ फोकस्ड आई एम. फोकस आ गया वापस आपको? हाँ अभी डिस्ट्रैक्ट नहीं होती हूँ बहुत. क्या बात है, वेरी गुड, वो गुड इम्प्रूवमेंट श्रेया। ये आप बनाते हैं क्या मम्मी ने, आप लिखा है ना मम्मी को वेरीफाई करने का? हाँ. ओके ओ सॉरी मोनिका, ओके शी अप्रिशिएट योर स्टडीज, आपका तो अच्छा स्कोर आता है, वेरी गुड। दक्ष, चीज़ आई लव टू स्पेंड टाइम विथ यू. और तो कल भी बोला था आपने टाइम, श्रेय आई लव स्पेंडिंग टाइम इन लपका मन विथ यू. एट लपका मोनिका, आई लव स्पेंडिंग टाइम शॉपिंग विथ यू. शॉपिंग, आप तो पैसा वाली है। ओके नहीं दादा, मम्मी ग्रेटेस्ट. मम्मी क्या? मम्मी जो भी मांगती है वो ला के देती है. उन्हें भी ट्रिप करता मम्मी के साथ में खाने. देखो देखो कि दादा वो सुख हुई खो पड़ी नो अभी मुरी के साथ, जोर से बोलिए प्लीज, सुनाई दे रहा है. अभी जोर से हाँ बोले। मैं मम्मी के साथ, हाँ जब मैं मम्मी के साथ बाहर जाती हूँ तो मम्मी को भी चटपटा खाना बहुत पसंद है, तो उस समय मम्मी मुझे भी दिलाती है, तो मुझे उनके साथ उस समय अच्छा जाना लगता है. वेरी गुड, दैट्स गुड बॉन्डिंग। ओके दक्ष, जैसे थी आई नीड नेवर, आई नेवर, आई ओ हैव आई हैव नेवर नेवर, आई एम नेवर आई हैव नेवर, सिंपल यू आर एज यू आर. एनीवन एज यू सिंपल सिंपल, एज सिंपल एज सिंपल सिंपल. एज, थैंक यू मम्मी, बहुत सिंपल लगती है, वेरी हाँ गुड श्रेया।
नेवर मेट एनी वन एज सपोर्टिव एज यू. एज क्या बोला? वॉट? सपोर्टिव? हाँ ओके वेरी गुड, शी सपोर्ट यू ऑल द टाइम, वो तो हमको मालूम है। मोनिका? आई हैव नेवर मेट एनी वन हैज हार्ड वर्किंग एज यू. That's a good observation. You need to follow mommy. Ducks. हाँ, when you it make me happy, you go with park. When you go to the park, okay, very good, When Shreya. you take me to park, it makes me happy. Okay, very good, Shreya. When you help me, it makes me happy. इसमें हेल्प करते हैं मम्मी। स्टडीज में. ओके, मोनिका। When you let me and teach me cooking, it makes me happy. अभी तो कंप्लीट कुकिंग आ गए आपको? नहीं, अभी बाकी है दादा, सीखना है. अभी तो आपको बहुत टाइम नहीं है। हाँ, ओके द ला मैं सीख रही हूँ. वेरी गुड वेरी गुड, दैट योर मोनिका, योर वी लाइक योर एटीट्यूड इज एक्सलेंट। आई होप इट रब्स ऑन द अदर टू। दक्ष? हाँ, जैसे आई लव गोइंग टू आइसक्रीम पार्लर विथ यू. Oh, you don't love going to Nana's place, Dada's place with her? Okay, never mind. Yes, about दादा वहां जाने का बहुत पास में है, इंदौर. अच्छा, हाँ, आपको कौन सा फ्लेवर अच्छा लगता है? चॉकलेट दादा चॉकलेट. Oh my God, very good, Shreya. आई लव गोइंग टू द रेस्टोरेंट विथ यू. बाप रे बाप, रेस्टोरेंट तो आप तो पूरा ना पालता है, तो लव क्या होता है उसमें? कौन सी रेस्टोरेंट फेवरेट है वंस इन अ आपकी? वाइल, वंस इन अ वाइल, नॉट एवरी डे, नॉट वंस एवरी इन संडे, वंस इन अ वाइल. नो, आई दे गो वंस इन वाइल्ड, मैं मजाक कर रहा हूँ दीपक दादा। आई मेरा नो दे डोंट गो टू मच टू रेस्टोरेंट। कौन सा रेस्टोरेंट आपका फेवरेट है शिया? क्रीम सेंटर. क्रीम सेंटर? वो तो हमको भी मालूम है, उसमें क्या मिलता है, आप क्या खाते हो उधर? वहां का नाचोस बहुत फेमस होता है, तो मम्मी को बहुत वो बहुत पसंद है, तो मैं और मम्मी वो ही खाते हैं. क्या खाते हैं? नाचोस? हाँ, मम्मी को बहुत पसंद है. ओके, हमारे टाइम में क्रीम सेंटर में नाचोस नहीं मिलती थी, तो हमको मालूम नहीं है, क्योंकि हम तो अच्छा, हॉस्टल में पढ़ते थे, तो अभी है बाय डिफॉल्ट संडे नाइट को तो हमको रेस्टोरेंट में जाना पड़ता था, गैस बंद होती थी। ओके मोनिका। ओके आई लव गोइंग टू राजस्थान विथ यू. इधर राजस्थान में राजस्थान में मुझे ट्रैवल करना अच्छा लगता है, और मम्मी लेकर भी जाती है किधर? नाना के घर पे, और दादा के और घर. नाना के? ट्रैवलिंग ओके करना. ओके, तो आप तो एवरी ईयर जाते हैं राइट? एवरी ईयर नहीं, जब वहां पर कुछ काम हो तभी लेकर जाते हैं. अच्छा, ये दफा तो शादी थी। ओके ओके, कल हाँ, टुमारो 11 to 15 श्रेया आप नहीं आने वाली, तो मम्मी को बोल, मम्मी को जवाब देना पड़ता है आपका, चलेगा? कि हाँ हाँ मम्मी, कि मम्मी भी आपके साथ ट्यूशन में आएगी? नहीं, ओके मैं okay. तो मम्मी को बोलने का, आपका जवाब मम्मी को देने का है। हाँ इफ शी लाइक ओके ओके। दीपक दादा, यू वांट टू समराइज? दिस वाज एक्सलेंट ऑब्जर्वेशन बाय या द इट वाज चिल्ड्रन। एक्सीलेंट, गुड ऑब्जर्वेशन. And they must elaborate it further.
just one or two things is fine, but then they have to note down several other things also. Other points are also there, but in the meantime, whatever they have covered, 1 to 10, they can include some more. ओके तो कल से 11 to 15 में दो चीज करें, ठीक है देखो दादा। राइट ओके श्रेया दास हाँ मोनिका और हाँ मोनिका दादा पापा को बोलना कि दादा ने बोला कि दोनों बच्चे को जवाब तो लिखना है क्या और भेज देने का है। हाँ दादा ओके और आप मत बोलो क्योंकि आपको तो ना बोलेंगे उन लोग, बट दिस इज हाँ वेरी इम्पोर्टेंट वही ऑब्जर्वेशन। उसके कल बताया था दीपक दादा, दीपक दादा रिट्रेट के इसके क्या फायदा होता है ये एक्सरसाइज से? क्या करने का? हाँ रिट्रेट के एक्सरसाइज क्यों, मोनिका कल नहीं आई थी ना, रिट्रेट के ये एक्सरसाइज से कितना फायदा होता है? क्या बताया? रीइटरेट आपने तो कल बताया था ना। रीइटरेटिंग, सो या इट्स लाइक व्हेन यू रीइटरेट एंड यू कीप नोटिंग डाउन ऑल दीज पॉइंट्स, इट डेफिनेटली हेल्प्स यू अ लॉट. It reminds you of your success, it reminds you of your failure, and it helps you correct yourself all the time. ये बहुत अच्छी चीज है. हमें जो किया है अच्छा किया है वो भी नोट करो, कुछ बुरा हुआ है वो भी नोट करो, तो अच्छे का आपको आगे का मार्गदर्शन मिलेगा. जो गलत हुआ है उसका आपका अच्छे से प्रतिक्रमण होगा, तो वो बहुत अच्छा है. तो दैट्स हाउ इट हेल्प यू प्रोग्रेस. इट्स लाइक you are keeping track of your achievement, you are keeping track of your progress. तो उससे ये बड़ा अच्छा हो जाता है कि आपको आपका, जैसे वो रिपोर्ट बोलते हैं ना, तो उसको एक, उसको क्या बोलते हैं, हमारा इंजीनियरिंग में HDR करके आता था, सुपरविजन, सो दैट इज ऑब्जर्वेशन. D is dialogue and then reporting. So it helps you correct, it helps you keep record of your progress, and it opens a dialogue with your own self for further progress and correction. Jai Satyanam. जय सच्चिदानंद। जय सच्चिदानंद, जय अशोक भाई आपने सच्चिदानंद. पहला पद पद लैसू ना, पछि तमारो क्वेश्चन ठीक लैसू। ओके ओके जैसे सर अमी बे सच्चिदानंद. यही सच्चिदानंद. दीपकांत जी आर यू ऑन योर कंप्यूटर? नो, आई एम ओके ऑन माई फोन, ओके आई एम नॉट एट किरणपुरी. आई टू टेक ए ब्रेक फॉर लंच एनीवे। ओके अमी बेन यू कैन स्टार्ट। ओके. जय सच्चिदानंद. यही मात्र विचारो डाकिया, टपाड़पण वितरा, ज्ञाता ज्या भेड़ो थयो, प्रण में राग द्वेषा. मात्र विचारो डाकिया, टपाड़पण वितरा, ज्ञाता ज्या भेड़ो थयो, प्रण में राग द्वेषा. आखु जगत संसार अहं पोषे या दुभवे, मानव विना सौ गति कर्म फलो लुटवे. मात्र मनुष्य नो अहम पर निकाल संगे ग्रहे,
जगत कुए अकूट चरण आश्रव बंध भये। भेटी ने पछी झगड़ा वाला बांधे वे, वेरन छुटको राग थी रागन द्वेषे फे। ममता चाहे विश्वधर या जंगल झुपड़ी, माया नो विस्तार जा स्मृति संयोगी खड़ी। आकर्षण विकर्षणो माही ममता भाव, गमती अगमती यारी मा संघर्षक जगताओ। संघर्षो अथड़ा मणा उद्गल संगी स्नेह, मतभेदी बुद्धि दीवार रौद्र ध्यान चित छे। चित्त विक्षेपी मान्यता अविचारी जडखल, अहंकारी स्नेही हिंसक झेरी जगदंगल। पंचेंद्रिय थी निडरता विषमय उपजे कषाय, मूढ़ अतिरेकी लागणी लपटा मन लपटा। सुखद दुखद जगत विगत, सुखद दुखद जग विगत, स्मृति अस्ति जतन्मयी। चित्त चित्री मन भव, चित्त चित्री मन भवरणे कारण उभी आड़ई, मोहासक्ति लपसणी त्याज खरो पुरुषार्थ। अनासक्त निष्काम योग ब्रह्मचर्ये परमा। इंद्रिय विषयो स्थूल छिन्न आत्मा सूक्ष्म स्वरूप, अहंकार बदु भोगले द्रष्टा भिन्न अमूर्त, द्रष्टा भिन्न अमूर्त, द्रष्टा भिन्न अमूर्त। मात्र विचारो डाकिया टपाड़ पण वितरा, ज्ञाता ज्या भेड़ो थयो प्रण में राग द्वेषा। जय सच्चिदानंद। જય સચિદાન. બહુ જય સરસ પદ તમે સચિદાનંદ। કાઢ્યું, નવું નવા પછી તમે કાઢો છો. કેમ આજે મળ્યું તમને આ? આ હમણાં આપણું પુરુષાર્થ ચાલે છે ને, એટલે આ પદ સાંભળતી હતી ને તો આખું બધું પિક્ચર દેખાવા લાગ્યું કે આ બધી બુદ્ધિ મન ને બધી કેવી ચંચળતાથી આખું બધું ચાલે છે, આખું ભૂતગલ ઈ બધું આખું આ પદમાં હતું, એટલે સારું લાગ્યું પદ કે આખું એની અંદર બધું બતાડ્યું છે કે બુદ્ધિ કેવી રીતે કામ કરે છે, ચિત્તથી શું બધા ફળ મળ્યા છે, ચિત્ત અને આ મેન તો મન, મનના જે બધા વિચારોમાં બધું કેવી રીતે ભળી જવાયું રાગ અને દ્વેષ થી બધું આમાં થયું, એમાં શું સમજવું તમારે? સમજવું તો બસ કઈ નઈ, દીપકાનજી કઈ બીજું કઈ આમાં હોય ગુપ્ત વાત તો સમજાવો। એક બહુ બહુ સરસ વાત પહેલી બે લાઈનમાં આપેલી છે. હા વિચારો તો માત્ર પોસ્ટમેન ડાકિયાનું કામ કરે છે, એમાં જે હા આવે છે મેટર એને રાગ દ્વેષ નથી, તે વિતરાગ છે. હા અંદર આત્મા વિતરાગ છે, આ પૂતગલ પણ વિતરાગ છે.
હા આજે એમાં રાગદ્વેષ નથી, હા એમાં તો ખાલી ભરાઈ પડેલું નીકળે છે, પણ પોતે હમ રાગદ્વેષ થાય. હમ એટલે જો પોતે વિતરાગ થાય તો આ ભરાયેલું અંદરનું ખાલી થઈ જશે, અને ખાલી હમ થતા આપણી મુક્તિ. પણ જ્ઞાન હમ ના હોવાના કારણે અજ્ઞાનના પ્રભાવથી જે જે બધા પરિણામ આવે એમાં નવા રાગ દ્વેષ થાય છે, હમ એ જ્ઞાન મળવાથી બંધ થઈ જાય છે. પણ હમ જેમને આ જ્ઞાન નથી તે આ જૂના પરિણામોને વિતરાગ ભાવે જોઈ શકતા નથી, એ લોકોને ખબર હમ નથી કે શું કરવાનું. એટલે એમની હમ વિષમ થઈ છે, રાગ દ્વેષ થઈ જાય છે. મહાત્મા એનો સંભાવે નિકાલ કરે છે આજ્ઞા થકી, એટલે મહાત્મા હમ છૂટી જાય છે. નહીં તો છૂટવાના કારણો સર્જાય છે, ભલે હમ દુનિયા દ્રષ્ટિ નથી, એમાં નવા રાગ દ્વેષ કરીને બીજું શું કહેવાય, ભાવ. પોતાને જન્મ આપી દે છે હા ફર્ધર ભવિષ્યમાં આવવા હમ માટે, પોતે જ પોતાને હમ જન્મ આપે છે. જન્મ આપે છે, રાઈટ. એટલે તો આ બધું આમાં એક, આગળ બધું છે, પણ મેઇન વસ્તુ આ છે. હા, ખ્યાલ. એટલે આમાં એવું સમજાય કે આપણા માટે હવે આ મનના વિચારો એટલું આપણને માર્ગમાં નડે નહીં, પણ આ ચિત્તનું જે છે, ચિત્તની જે ચંચળતા છે, ત્યાં જ આપણું વધારે ફોકસ હવે પુરુષાર્થ માંગે છે. બરાબર છે, એટલે દાદા પણ એમ કીધું છે કે મનના ગમે તેવા વિચારો આવે ને તો એ પોસિબિલિટી સૂચવે છે કે આવું બધું થઈ શકે છે, આવું થશે જ હા એમ એનો મતલબ થતો નથી. પણ ચિત્ત જ્યાં ચોંટ્યું તો ત્યાં આપણું સુખ આવરાય છે. એટલે વ્યવહાર ચિત્ત જ્યાં જ્યાં જાય છે ત્યાં આપણું સુખ આવરાય છે. માન્યતા ચિત્ત વિક્ષેપી એટલે જે ચિત્ત તૂટ્યા કરે છે, અહીંયાથી અહીંયા કૂદકો મારે છે ને તે હા અવિચારી જ દખલ. એટલે અવિચારી દખલ એને કેવી રીતે કરે, સમજ્યા વગર એના પરિણામ શું આવશે. એટલે એ હમ જે ચિત્ત તૂટે છે, જલાય છે, તેમાં નુકસાન થાય છે. અહંકારી હમ સ્નેહી હિંસક, અને એમાં જે ગમવા ના ગમવા પણ જે થાય છે એ હમ ઝેરી દખલ કીધી, દંગલ હમ ઉપરાંત. હમ એટલે આપણને જે આ સત્સાધનો આપેલા છે, ત્રિમંત્ર બધું હા આપેલું છે, એમાં હા પ્રયોગથી ચિત્ત આપણું એકાગ્ર થતું જાય, અને મૂળ હમ ચિત્ત ગયું. હવે આ ડિસ્ચાર્જ ભટકતું ચિત્ત જે છે તેનો હિસાબ પૂરો થતા એનો ઉકેલ આવી જશે. પણ એમ કીધું કે હમ એક એક સમય ચિત્ત શુદ્ધ થાય તો એ સર્વ સમય થઈ જાય, અને આપણી એ પ્રોસેસ ચાલુ છે મહાત્માઓની. ચાલુ છે. એટલે હા, એટલે ચિત્ત, ચિત્તની ચંચળતા ને આપણે જોઈ શકીએ છીએ હવે, અને એને પાછું આપણે આપણી જગ્યાએ લાવી શકીએ છીએ, એટલે આપણે પુરુષાર્થ. એમાં કઈ લાવવાનું નથી હોતું, એમાં હા કઈ લાવવાનું નથી હોતું, એના ભેગા આપણે નથી જતા. હા આપણે નથી જતા, રાઈટ. આપણે ખબર પડી જાય કે ત્યાં ગયું કરીને, હા, આમાં આપણને ખબર પડી કે ત્યાં ગયું તેની અસરમાં નથી, અને અસર આવી તો આપણી જાગૃતિ નથી. આ બે વસ્તુ સમજવાની, જેટલી અસર થઈ એટલી જાગૃતિ ની કચાસ છે. કરેક્ટ. એટલે એ જે માન્યતાનું સુખ કે દુઃખ છે ને એમાં આપણને જાગૃતિ ના રહી, એટલે એમાં ગમો અણગમો ના પ્રભાવમાં આવી ગયા, અસરમાં આવી ગયા. નહીં તો જ્યાં જાગૃત રહે છે ત્યાં ગમા અણગમા માં પોતે બહુ સારી રીતે સંભાવે રહે છે. કરેક્ટ. એટલે આખો એ આ પ્રયોગ આજ્ઞાનો છે ને આપેલો આપણને, એ વિતરાગ થવાનો આખો પ્રયોગ આપેલો છે આજ્ઞામાં, તો એને એ પ્રયોગ કર્યા કરવાનો છે.
હા, એના એના ઉપરનો પેજ લો ને અંકલ, એમાં ચેતચિતનું છે ને, સુખદ દુઃખદ જગ વિગત સ્મૃતિ અસ્તિ જતન, એટલે સ્મૃતિ એટલે યાદ પેલી લાઈન આવું. જરા ઊંચું કરો ને, છેલ્લું સહેજ ઊંચું કરો. આ છે, આ પેજ પર. જરાક ઊંચું કરો ને, પણ સહેજ ઊંચું કરો. પેલું એક કેપ્શન આવે છે તે બ્લોક કરે છે, વંચાતું નથી મારે. હેલો, ઊંચું કરો અંકલ જરા. અંકલ ફોન પર છે. કહાં ગયે? હેલો. હા, હવે હેડફોન લીધું. હા અંકલ આ બોલો, પેજ થોડું, શું આવું કરું? કીધું. હવે આ જે સુખદ દુઃખદ જગ વિગત સ્મૃતિ અસ્થિ તન્મય, એટલે આજે સુખ દુઃખ અને એની અસરમાં સ્મૃતિ જે થાય છે તેમાં પોતે તન્મય. પણ આ મહાત્માઓની વાત નથી, એટલું સમજવા. હા, અને જે તન્મયકાર થાય છે તે આપણું પરિણામ નથી. ધેટ્સ ઇટ, હોલ્ડ ઓન હોલ્ડ ઓન. એ આપણું પરિણામ, પણ એ બહારના લોકો તન્મય થાય છે. આપણું એ લોકોના તન્મયપણામાં નવું કર્મ બંધાય, આપણા તન્મયપણામાં એ અજાગૃતિનું પરિણામ છે. એટલે એમાં તન્મય થતા નથી, પણ એની ભોગવટાની અસર પોતાને આવે છે. એ ખબર પડી? હા પડી. જાગૃતિથી પોતે છૂટું પાડી શકતા નથી કે આ એકાકાર પરિણામ, એકલ પરિણામ છે, જડ પરિણામ છે, પર પરિણામ છે, મારા પરિણામ નથી, પ્રાકૃત પરિણામ છે. એટલે ખ્યાલ આવ્યો. ચિત્ત ચિત્રી મન ભવરણે બહુ કારણ ઉભી આડાય, એટલે એના સુખની પાછળ જે આખું પોતાનું ઇન્કલિનેશન જે છે, એટલે બહારના સુખ માટે, એટલે ત્યાં આડાઈ ઊભી છે. કારણ કે એના માટે પછી એનો પક્ષ લેવાય છે, એનો સ્વીકાર થતો નથી. ચાલ આવ્યો. હા, એટલે આપણું અત્યારે જે આપણું ચિત્ત છે એ અત્યારે શુદ્ધ જ્ઞાન ને શુદ્ધ દર્શન સાથેનું ચિત્ત કહેવાય. ના, એટલે એ જુદું છે. આ ડિસ્ચાર્જ ચિત્ત જે છે ને, એનો વિહાર ઓળખવાનો છે, એની અસર ઓકે. ઓળખવાની છે. એ મારા પરિણામ નથી, એ પ્રકૃતિનું પરિણામ છે, પ્રાકૃત હા, પરિણામ. એટલે એને એવી રીતે જોતા એની પકડમાં આવતા નથી, એટલે આડાઈ છૂટી જાય, પકડ છૂટી જાય. ચાલ આવ્યું. હા, એટલે ચિત્ત આપણી, ચિત્રી મન ભવરણે, એટલે એમાં ચિત્તમાં એકાકારપણું, એ કહેવા માંગે. હા, ઓકે ઓકે કારણ ઓકે. ઉપયા. ઓકે, બરાબર. બરાબર હા, એટલે સમજ ગઈ? આપણું વર્તમાન, વર્તમાનમાં આપણે રહીએ એ જ, એટલે બધી ચંચળતા જોઈએ એટલે આપણે વર્તમાનમાં રહ્યા કહેવાય. અસરને જોઈ તો અસરથી મુક્ત છો, પણ અસરમાં વહી ગયા તો એ આભાસ ઊભો કરે છે આપણને. એને શું કહેવાય? તમે તમને કિનારા પર ઊભા રાખ્યા છે, નજીક, હા. નદીની નજીક, અને તમે નદીને જુઓ ને તો તમને ચક્કર આવે. હવે તમે પાણીમાં નથી, તમે છે તો છો બહાર જ, પણ હા. બહાર સ્થિર જગા પર ઊભા રહ્યા છતાં એક ચિત્ત બ્રહ્મ થાય છે, નદીને વહેતા જોતા. એ તો વહી હા. ગયો, વહી ગયો કરીને રહે છે. ત્યારે જગતના લોકો તો પાણીમાં જ છે, પણ અમે હા, સ્થિર ખ્યાલ આવી ગયો. થયેલ નથી, એટલે એ વહી જાય છે. ત્યારે આપણને આભાસ થાય છે, અને એ ઉદગલ પરિણામને, પર પરિણામને પોતાના પરિણામ માનતા તો નથી, પણ એની અસર થઈ જાય છે. અસર થઈ જાય છે. કારણ કે અંદરથી હું શુદ્ધાત્મા જો છે, એને પ્રતિનિધિ સ્વરૂપે છે,
લક્ષ્ય કરીને જાગૃતિમાં નથી એટલે એની અસરમાં વહી જવાય. બરાબર. કરેક્ટ. હા, અને આજે ગુરુ પૂર્ણિમા કે એવા કઈ પ્રસંગ જ્યારે પણ મળે છે ને, અને પછી જે ઘરે આવીએ છે ને, તો એક અલગ જ ઉલ્લાસ હોય છે. અને અમિત ઈ આ ટેમ્પરરી હોય કે ઈ પછી પાછું અત્યારે ઈ ના, સંગ બળ. એને આપણે શું કહીએ, કેમ આપણે ફોન ચાર્જ કરેલો હોય ત્યારે કેટલો બરાબર કામ કરે, પછી એમ જેમ ડિસ્ચાર્જ થતો જાય ને એટલે પછી એનો પાવર ઓછો થતો જાય, એટલે એને પાછો ચાર્જ કરવો પડે. આપણે એને શું કહીએ કે સિરિયસ પ્રોબ્લેમ થયેલો હોય તો આપણે આઈસીયુમાં દાખલ કરીએ. આઈસીયુ એટલે શું? કન્ડિશન ટ્રીટમેન્ટ. હવે કન્ડિશન હા ટ્રીટમેન્ટમાં આપણે સ્વસ્થ થઈ જવાનું છે અને પછી બહારની કન્ડિશન સિચ્યુએશન નથી રહેવાની જગતમાં, આપણે જ્યારે બહાર જઈએ ત્યારે, એટલે ઘરે આવ્યા એટલે. હવે એ ઘરની પરિસ્થિતિમાં, ઘરના સંજોગોમાં આપણી સ્થિરતાનું માપ નીકળે છે, ટેસ્ટિંગ થાય છે. એટલે ત્યાં કન્ડિશન વાતાવરણમાં બહારનો દબાવ નહોતો, પણ બહાર આવે ત્યારે દબાવ આવે. હવે ત્યાં જે તમે તંદુરસ્તી રિકવર કરી છે ને આઈસીયુમાં, તેનો ઉપયોગ અહીંયા કરવાનો, કરવાનું છે. હા. એટલે એની અસરમાં આવવાનું નથી. અસર આવે પણ એ અસર મારી નથી, એ અસર મારી મને નથી. નથી. આખું અંદર આખું એ ઊભું થાય સરસ રીતે. એટલે આપણે જ્યાં આજે જઈએ અનુભવ થાય છે, ત્યાં આજે અનુભવ થાય છે એ અનુભવ આપણે બોલી નથી શકતા. અમી બેન એને બોલવાની હા જરૂરત નથી, તમારે જીવવાનું છે. હા જીવ્યા એ ઇમ્પોર્ટન્ટ છે. એવી ઓકે. રીતે મહાત્માઓ જીવી રહેલા છે આ વિજ્ઞાનથી, એ કહી નથી શકતા એટલે એમને અનુભવ નથી, એવું નથી. હા એ લોકો અનુભવ કરી જ રહ્યા છે, એમાં સવાલ જ નથી. અમી બેન કઈક તો ઓકે. કહો, અમી ભાઈ તમારો શું થયો તો ગુરુ પૂર્ણિમાનો? મને મને ત્યાં જઈને આવ્યા પછી છે ને, આમ જાગૃતિ વધી હોય ને એવો અનુભવ થાય છે, કે જે લેવલ નું છૂટાપણું, પછી આમ બોજો નહીં કોઈ વસ્તુનો, અને શરીર પણ આમ હલકું હલકું લાગે. એમ કાર્ય તો બધું ઈ જ થાય છે રોજનું રૂટીન વર્ક, અને જે કઈ એમ કરવા પડવાનો જે બોજો જે રહેતો તો થોડો બી બહુ, ને એમાં પુરસાદ, તો એમાં આમ આવી છું ત્યારથી, આમ કહું છું ને, અનુભવ એક્સપ્રેસ વર્ડ્સમાં કેવી રીતે કરવું એમ, એટલે મેં આપને પૂછ્યું કે હા ઓકે, વેરી વર્ડ્સમાં ગુડ. આવે યા ના પણ આવે, પણ જે હા એક આ વાતાવરણ ને માહોલ ને આપણું ભક્તિ ને આપણા અંદર કન્વિક્શન થાય, આપણા અંદર ડિસિઝન આવે છે કે દાદા હવે તો આમ જ જોઈએ, દાદા હા ખાતરી આપો, એ બધું બહુ કામ કરે છે. હા ડેફિનેટલી બહુ કામ કરે છે. અને ઓલું છૂટાપણાનું જે છે ને, એવું અનુભવ થાય છે. સાચી જાગૃતિ વધે એટલે છૂટામણાનો અનુભવ થાય, પોતાના દોષો વધારે દેખાય, હા પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન થાય, પોતાનો પાકો નિશ્ચય થાય કે હવે આમ જ, હવે આ આ ના ખપે એમ કરીને થાય. હા અને હજી એક વર્ડ્સમાં આવી શકે એવું છે કે જે ખાવાનું ઊંઘવાનું ને એ બધું છે ને, એમાં નોર્મેલિટી આવી રહી દેખાય છે. આવતી જાય, બરાબર છે. હા કરેક્ટ, વેરી ગુડ, વેરી ગુડ. એની એબ્નોર્મલિટી પેલા દેખાય કે હા આ નોર્મલ છે, આ બરાબર નથી, એટલે હા એમાં પછી નક્કી થાય ને પછી એ ફોલો થતું જાય, હા હા રે હા અને ફોલો થાય એટલે એનું રિઝલ્ટ પરિણામ આપણને મળે. પરિણામ મળે. હા એટલું ત્યાં બે, અને તો બીજે ક્યાંથી જઈને આવ્યો હોય તો એક પ્રકારનો થાક હોય, આમ થોડો બર્ડન. અને અહીંયા આટલું સવારથી ઉઠેલા, આટલું કીર્તન ભક્તિમાં આ બધે ગરબા રમ્યા, આટલું બધું ઉજાગરો હતો, રાતે પણ અમે લોકો સત્સંગ જ કરતા હતા રૂમમાં પણ આવ્યા પછી પણ ફ્રેશ ને ફ્રેશ. વેરી શુદ્ધાત્માનો ગુડ. ઉપયોગ એ એવર ફ્રેશ રાખે, હા એટલે ઈ આ બુદ્ધિનો એક ઉપયોગ આશ્ચર્ય આપણને છે. થકવી નાખે.
અનુભવ થયો કે જ્યારે જ્યારે પણ આવા કોઈ પ્રસંગ કીર્તન જન્મ જયંતિ હોય કે આવા, તો આ અનુભવ થાય છે. પણ એમ કે આ બહુ ટાઈમ સુધી પછી આ કન્ટિન્યુટી મેં જોઈ છે કે પછી થોડો ડીમ થાય છે. એને રિચાર્જ કરવું પડે પાછું. હા, પાછું રિચાર્જ કરવું પડે. વેરી ગુડ, બરાબર, ચાલો જય જય સચ્ચિદાનંદ. સચિદાન. એને ટ્રિકલ ચાર્જિંગ કહે છે, જેટલો ચાર્જ નીકળી ગયો ને તેટલો રિપ્લેનિશ થયા, એના માટે આપણે એની પાછળ સતત રહેવાનું. જય સચ્ચિ દીપકાનંદજી, અશોકભાઈ, અશોકભાઈ બોલો. જય સચિદાનંદ. દીપકાનંદજી, જય સચિદાનંદ. રજનીકાંતભાઈ, જય જય સચિદાનંદ. સચ્ચિદાનંદ, સચ્ચિદાનંદ. સર્વે મહાત્માઓને જય સચિદાનંદ. એ જ દીપકાનંદજી, એક ક્યાં એવો પ્રશ્ન છે મારો. અમી અશોકભાઈ, બેને જે પેલા હું પદ તમને ગાયું એમ ને, કહું છું, આજે સવારે જે તમે પેલી જે વાત કરી હતી ને દાદાની નિર્જરાની, એ મેં તમને હા મેસેજ કરી હતો પણ કદાચ તમે જોયો ન હતો, પણ એનું હા રેફરન્સ આપજો ને, બહુ સારી વાત હતી. એ કઈ, શેની વાત? ફરી વાત કરો. દાદાની નિર્જરાની વાત કરી હતી, તે ડકોડકા હા નહીં કરવી હા અમારી નિર્જરામાં, હા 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 એ તમે મોકલી આપજો. હા હા હું મોકલી આપીશ આપને. હા, બહુ સરસ વાત હતી. એ દાદાને છેલ્લા છેલ્લા જયારે એમની સેવામાં જે બધા હતા ને, તો જે બીજા લોકોને ખબર પડતી હતી ને, તો એ લોકો પછી માથાકૂટ કરતા હતા, હા ત્યારે દાદાએ કહી દીધું તમારે મારી નિર્જરામાં હાથ નાખવો નહીં. આપને આપું, એક તમે જ મિનિટ છે તમે મારી પાસે અત્યારે, હા છે મારી પાસે, હું બોલું કે મોકલી દઉં? એક વાર બોલી તો નાખો, બધાને હા, લાભ એક વાર મળે, બોલી દઉં. પછી મને મોકલી આપજો. હા, મોકલી આપું, એક જ મિનિટ. હા, આ દાદા એ દુનિયાનું 11મું આશ્ચર્ય છે. તમે સમજો અને કમાવો, સમજણ પડશે, પડે તે કમાશે. અમારે એવું નથી કે તમે સમજો જ. આ દાદો ચોખ્ખી નિર્જરા કરી રહ્યો છે, તેમાં દખલ ના કરશો. બહુ સરસ, ફેન્ટાસ્ટિક. આ મોકલી મોકલી આપીશ આપજો. આપને. અને કોઈ રેફરન્સ છે એનું? આ તો મેં ક્યાંક દાદાની ઓડિયોમાં સાંભળેલું, એટલે મને અત્યારે ખ્યાલ નથી. વાંધો મને નહીં, વાંધો નહીં, તમે ખાલી આ ખાલી, મોકલી તો આપજો આટલું મટીરિયલ. હા, હા, દાદાના જ વોઇસમાં છે, એમનું જ રેકોર્ડિંગ છે દાદાનું. કરેક્ટ કરેક્ટ કરેક્ટ, બહુ સરસ, બહુ સરસ. ઓકે, હવે બોલો. હા જી, હા. દીપકાનંદજી, એક પ્રશ્ન એવો છે મારો કે મૂળ આત્મા વિતરાગ છે, સંભળાય છે ને બરાબર? હા, મૂળ આત્મા વિતરાગ છે, પ્રકૃતિ પણ વિતરાગ છે, પણ વ્યવહાર આત્મા વિતરાગતામાં છે નહીં આજે. કરેક્ટ. હલો, વ્યવહાર આત્મા એટલે હું જે છે ને તે, પણ હા હવે બરાબર, આપણો આપણો હું છે ને હા પ્રતીતિના ધોરણે આવી ગયો છે. પ્રતીતિના ધોરણે, બરાબર. હા, સમજાયું. હલો હલો, હલો હલો. એક મિનિટ, એક બાર આવજો દીપકાનજી. દીપકાનજી, ઓકે ઓકે, નાવ નાવ નાવ. ઓકે બોલો હસમુખભાઈ. મૂળ આત્મા વિતરાગ છે, હા, એ એ પ્રકૃતિ. તો મૂળ આત્મા વિતરાગ, એ તો આપણને ખબર જ છે, અને આ હસમુખભાઈ પણ ખરેખર વિતરાગ છે, એટલે બરાબર, પ્રકૃતિ હા વિતરાગ છે. પણ આ બરાબર, વચ્ચેનો ભાગ જે છે, હું હસમુખભાઈ કરીને ત્યાં
હેલો હેલો, સંભળાય છે ને? મેં હેલો. મારો વિડીયો ઓફ કર્યો છે. હા મારો હા વિડીયો હવે ઓફ બોલો. કર્યો છે, સંભળાય છે? હા હવે સંભળાય છે, બરાબર છે. એટલે વચ્ચેનો હું છે ને એ રાગ દ્વેષ વાળો છે, એટલે એની બરાબર અસર, એની અસર છે. હવે એ જો બરાબર. વિતરાગ, એટલે એમ કીધું કે એને વિતરાગ આ જ્ઞાનથી થાય છે, અને એ વિતરાગ બરાબર. થયો એટલે નવું બાંધવાનું બંધ થઈ ગયું અને જૂનું ખાલી થઈ ગયું. બરાબર. આગળનું મેં એક એવું કીધું વાક્ય છે એમ આત્મા પણ એમાં. વિતરાગ છે, પ્રકૃતિ પણ વિતરાગ છે, તમારે વિતરાગ થવાની જરૂર છે. એટલે વ્યવહાર આત્મા એટલે હું કરીને જે છે તે, એટલે હું હસમુખભાઈ છું, એ હું શુદ્ધાત્મા થાય છે, એમની વિતરાગતાની શરૂઆત થાય છે. પછી હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું, કેવળ જ્ઞાન સ્વરૂપ છું થયું ને, એ વાત કમ્પ્લીટ થઈ ગઈ. બરાબર. ના લગીની યાત્રા છે. હા સમજાયું સમજાયું. એમાં દાદાનું એક આગળનું વાક્ય છે કે એટલે પ્રકૃતિ એનું રિએક્શન મારે છે, બસ આટલી જ વાત છે. પ્રકૃતિ જાતે કશું કરતી નથી, હા, એટલે રિએક્શન પ્રકૃતિ એટલે રિએક્શન આગળ જે મારે છે. વિતાયેલું છે ને, વિતાયેલું છે એનું રિએક્શન છે ખાલી. બરાબર. મૂળમાં સમજાય. એને રાગ દ્વેષ નથી. એને રાગ દ્વેષ નથી, પેલું વિટાયેલાનું રિએક્શન છે. હા, વિતાયેલાનું રિએક્શન. પણ આજે જે નવા રાગ દ્વેષ થાય છે ને, ત્યાં ભૂલ છે. ત્યાં ભૂલ જે છે, બરાબર. અજ્ઞાની અજ્ઞાનીને થાય છે, જ્ઞાની હા મહાત્મા જાગ્રત થયા હોવાથી આ રિએક્શનમાં અજાગૃતિથી થોડા ચૂકી જાય છે. બરાબર સમજાય. હા, એટલે એની અસરમાં, રિએક્શનમાં, એની અસરમાં આવી જાય છે. અચ્છા બરાબર. અસરમાં આવી જાય છે એટલે ખાલી ભાષે જ છે, મને થયું કરીને, અને એની અસરમાં આવી જાય છે. હા ભાસે એ છે એટલે પોતે અસર ભણતા મારી. નથી, કારણ કે પ્રતિથી હોવાના કારણે પોતે ભળી શકતા નથી, અને તેથી નવું કર્મ બંધાતું નથી. પણ જૂનાના પરિણામમાં પોતે નિર્જરા સ્વરૂપે રહી નથી શકતા. જે પેલો તમે વાત કરી ને 11મું આશ્ચર્ય દાદા ભગવાન જે કરીને, હા જી. ત્યાંય વાત સમજવાની છે હા કે સમજાયું સમજાયું. દાદાજી હા નિર્જરા કરી રહેલા છે, એટલે એમાં ડકોડકલ નહીં કરવી. એ કેવી રીતે નિર્જરા કરે છે અને જોવા જેવી છે. બરાબર છે. સમજાયું. હા હા ચલાવ્યો. બરાબર. એટલે પ્રકૃતિ રિએક્શન મારે છે ને એ મને સમજાતું નતું, પણ તમે કીધું ને કે જે ગયા ગયા ભવમાં ચાર્જ કરેલું છે એ થયું છે રિએક્શન. ને, આગળના રાગ દ્વેષ ના આધારે આજે પ્રકૃતિ રિએક્શન આપે છે. બરાબર એટલે છે સમજાયું સમજાયું. મળદાલ કસાયો કીધા એને, પણ એમાં પોતે જીવ ભાવે હોવાના કારણે, અજ્ઞાનતાથી પોતે જીવ ભાવમાં હોવાના કારણે નવું બાંધે છે. અને બરાબર. આપણે શિવ ભાવમાં આવ્યા એટલે જૂના રિએક્શનમાં આપણે વહી જતા નથી, પણ એની બરાબર અસર જેટલી અજાગૃતિ એટલી અસરમાં આવે છે. અસરમાં આવીએ છીએ અજાગૃતિથી. બરાબર અજાગૃતિથી, બસ એટલું જ. બરાબર સમજાયું. આ સત્સંગને બધું સાંભળવાથી, સમજવાથી એ અસરને સારી રીતે ઓળખીને, અસર મારી નથી, અસર હસમુખભાઈની છે, એ રિએક્ટિવ પરિણામ આગળના કારણોથી છે, આજના કારણોથી નથી. આજે તમે વિતરાગ ભાવે રહી શકો છો, છૂટા બરાબર રહીને છે પરિણામને જોઈ શકો છો. બરાબર સમજાયું. હા, એક એક બીજો પ્રશ્ન પૂછું દિવકાનંદજી. પૂછો પૂછો. એક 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 મારે સમજવું છે કે આપણે ઘણી વખત કહીએ છીએ કે પ્રજ્ઞા ફ્લેશ મારે છે અને જાગૃતિ પકડી લે છે. હા, બોલો બોલો. હા તો પ્રજ્ઞા અને જાગૃતિમાં ફ્લેશ મારે છે અને પકડી લે છે, એટલે મને એવું લાગે છે કે બે વસ્તુ સરખી છે, પ્રજ્ઞા અને જાગૃતિ, એવું મને સમજાય છે. એટલે ખરેખર શું હવે છે? તમને એક વાત કહું, તમને કહું. હા પ્રજ્ઞા શક્તિના પ્રકાશમાં અને પ્રજ્ઞા શક્તિને અંતરાત્મા ફોલો કરે છે. અંતરાત્મા ફોલો કરે છે. ખ્યાલ આવ્યો? બરાબર. હા હા બરાબર પ્રજ્ઞા બરાબર. શક્તિને અંતરાત્મા ફોલો કરે છે. પ્રજ્ઞા શક્તિને ફોલો કરે છે. અંતરાત્મા પ્રજ્ઞા શક્તિને ફોલો કરે છે, બરાબર. એટલે એ જેટલું પરફેક્ટલી ફોલો કરે એટલું એ પોતે પ્રજ્ઞા શક્તિ સ્વરૂપ થતા જાય છે, બરાબર એટલે આત્મ સ્વરૂપ થતા જાય છે. બરાબર પણ આજે એવી જાગૃતિ 100% રહેતી નથી, બરાબર. એટલે એ જેટલી જાગૃતિ એટલા પોતે પ્રજ્ઞા શક્તિ સ્વરૂપ. જેટલી જાગૃતિ એટલા બરાબર સમજાય. હા સમજાયું જેટલી સમજાયું. જાગૃતિ એટલી પ્રજ્ઞા શક્તિ બતાડે તે પ્રમાણે તમે રહેશો.
બરાબર છે. જાગૃતિ ખુલ્લી થયેલી છે, હવે જાગૃતિનો જેટલો ઉપયોગ થાય એટલા તમે પ્રજ્ઞા શક્તિ સ્વરૂપ થતા જાઓ. થતા જાઓ, બરાબર છે. હવે એમ બરાબર. વિચાર કરો કે તમે 100% થઈ ગયા, તો પ્રજ્ઞા શક્તિ એ જ તમે છો, એ અંતરાત્મા દશા. એ જ તમે છો, બરાબર છે. અને ત્યાં લગી પહોંચવાનું છે બરાબર છે. કે પ્રજ્ઞા શક્તિ દેખાડ્યું તે તમે જોયું, એટલે તે પ્રજ્ઞા બધું શક્તિ તમે દેખાડી જોયું, હતી, બરાબર તે બધું બરાબર. તમે જોયું તો તમારો સુધો ઉપયોગ કમ્પ્લીટ. તો કમ્પ્લીટ, બરાબર. ખ્યાલ આવ્યો? બરાબર, અને હા, સમજો. જેટલું નહીં જોયું એટલી કચાશ છે કે પ્રતિક્રમણ માંગે, એ પ્રત્યાખ્યાન માંગે, નિશ્ચય માંગે કે મારે જોવાનું ચૂકવું નથી, દાદા શક્તિ આપ. બરાબર છે, નહીં બરાબર આપણને છે. ખબર પડે, આપણને ખબર પડે, આપણે આપણી અંતરાત્મા દશાને પણ સારી રીતે જોઈ શકીએ છીએ, સંજોગના ધક્કા બરાબર. વખતે નહીં, સંજોગના ધક્કા સંજોગના વખતે નહીં, બરાબર. સંજોગના ધક્કા વખતે એના ભોગવટાના ભોગવટાની અસરમાં હોય છે. એટલે હા, ત્યારે અસરમાં હોય, બરાબર છે. હવે જ્યારે એટલે કે કોઈ ધક્કો મારે તો આપણે પડી જઈએ ને એના જેવું છે, હા, બરાબર છે, ત્યારે ખ્યાલ ના આવે, જ્યારે બરાબર. પણ જ્યારે ધક્કો બધું પતી ગયું હોય, ધક્કાનો પ્રભાવ મટી ગયો એટલે પતી ગયો, ટાઈમ એ પૂરો થઈ ગયો, હવે તમને બરાબર, દેખાય કે ક્યાં ભૂલ થયેલી, હવે દેખાય, બરાબર છે. એટલે રિકોલ કરે ને તો તમને ખબર પડે ક્યાં ભૂલ થઈ. બરાબર, પછી સમજણ સેટ કરવી પડે. પછી જેને ના પ્રતિક્રમણ કરીએ, સમજણ સેટ કરે, પ્રતિક્રમણ કરીએ, પ્રતિક્રમણ કરે, એટલે પ્રતિક્રમણ કરીએ, પ્રતિક્રમણ બરાબર. કરે એટલે એવા સંજોગોમાં તમારે કેવી રીતે રહેવું એ તમને સમજાય છે. સમજાઈ જાય, બરાબર. સમજાયું, બરાબર, હા હા સમજાયું, એટલે બરાબર છે. વાત વાત બરાબર છે. જેટલી જાગૃતિ એટલા પ્રજ્ઞા શક્તિ સ્વરૂપ તમે, થયા, બરાબર છે. એટલે એને થોડું સુધારવું હોય તો જેટલો શુદ્ધ ઉપયોગ એટલા તમે પ્રજ્ઞા શક્તિ સ્વરૂપ છો. અને પૂર્ણ જાગૃતિ થાય તો પ્રજ્ઞા પૂર્ણ થઈ જાય, એટલે હવે પોતે જ હવે બની જાય. એને આપણે સમજીએ, પૂર્ણ જાગૃતિ એટલે શું? જેટલું પ્રજ્ઞા શક્તિ દેખાડે એ બધું તમે જોયું. જેટલું દેખાડે એટલું જોઈ શકો, એમ. હા, પ્રજ્ઞા શક્તિ દેખાડે છે ને, એને એમ એને કહીએ. અચ્છા, અરીસામાં સમજાય. ગયા ને, અરીસાની સામે ઉભા હતા તો અરીસાએ બધું જ બતાડ્યું તમારી સામે, બધું જ બતાવ્યું. વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ તમે કહે કે આ કાન ઉપરનો વાળ રહી ગયા, તો કે કેમ રહી ગયા, અરીસાએ દેખાડ્યું નહોતું? કે ના, અરીસાએ દેખાડ્યું તું, દેખાડ્યું, જાગૃતિ તમારું નથી, ધ્યાન જાગૃતિ નહોતું ગયું, જાગૃતિ નથી, તમારું બરાબર ધ્યાન છે, બહુ નહોતું, સરસ. એટલે તમારો એટલો ઉપયોગ ચુકાય, એટલી ચુકાય, કચાશ રહી, ચુકાય, એ કચાસ પૃથ્વી રહી, પાછું બરાબર. એનો સંજોગ આવે ત્યારે રિપેર, એટલે આ પ્રોસેસમાં છે. અને એમ એટલે કરતા કરતા જ પ્રજ્ઞા, કેવળ પરિણામ ખુલ્લા થશે. એટલે દીપકાનંદજી, એવું સમજી શકાય કે પ્રજ્ઞા તો પૂરેપૂરું બતાવે છે, પણ મારી જાગૃતિ ઓછી પડે, જાગૃતિ નહીં, ઉપયોગ ઓછો પડે. ઉપયોગ ઓછો પડે. જાગૃતિ તો ખુલ્લી, એટલે આમાં શું કીધું, જાગૃતિ ખુલ્લી થઈ છે એટલે તમારો એનો ઉપયોગ થાય છે. હવે જેમ એનો ઉપયોગ કરો ને તેમ જાગૃતિ વધે, અને શેનો જેમ શેનો ઉપયોગ જાગૃતિ કીધો? વધે તેમ ઉપયોગ વધે. શેનો શેનો ઉપયોગ કીધો? શબ્દ પકડાનો નહીં, પ્રજ્ઞા શક્તિનો ઉપયોગ કરે, પ્રજ્ઞા બરાબર. શક્તિ હા. પ્રમાણે જુએ, જાગૃતિ ખુલ્લી થઈ એટલે એક વિજિલન્સ ખુલ્લું થયેલું છે, એલર્ટનેસ ખુલ્લી થયેલી છે. હવે એ એલર્ટનેસ ને વાપરી જાણે તેમ તેમ એના ગુણાકાર થાય જાગૃતિના. બરાબર, બરાબર. એટલે એમ કે તમે આજે એક વખત જોયું ને તો બે વખત જોવાની શક્તિ આવે છે, બરાબર, બરાબર, બે વખત જોયું તો ચાર વખત જોવાની શક્તિ આવે, ચાર વખત બરાબર. જોયું 16 વખત જોવાની શક્તિ, એવું મલ્ટિપ્લિકેશન પ્રોગ્રેશનમાં તમારું ઉપયોગ વધે, અને ઉપયોગ વધે એની સામે જાગૃતિ વધે. ઉપયોગ વધે ઉપયોગ એટલે એટલે જાગૃતિ, વપરાશ, ઉપયોગ ઉપયોગ એટલે એટલે વપરાશ, જાગૃતિ વપરાશ. જાગૃતિનો વપરાશ, બરાબર, બરાબર. અને જેમ જાગૃતિ વપરાય તેમ જાગૃતિ વધે, વપરાય તેમ બધે, બરાબર છે, બરાબર. અને વપરાય એમ જાગૃતિ વધી તેમ એનો વપરાશ પણ વધે. વાયસે વર્ષા, બરાબર છે. આમ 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 કરીને થાય એટલે એકદમ ફાસ્ટ પ્રોગ્રેશનમાં વધે. બહુ એને સરસ, એમ બહુ કહીએ કે સરસ, રિવોલ્યુશન કહેવાય, એને એનું બરાબર. ફાઇનલ આરપીએમ, પ્રોડક્ટ કહેવાય. જોવા
જોવાનું રિવોલ્યુશન, આમ આમ ભાતે ભારે ને જોવા જાણવાનું રિવોલ્યુશન કહે છે, પણ ટ્રુલી જોવાનું રિવોલ્યુશન, જોવાનું રિવોલ્યુશન કમ્પ્લીટ થાય ને તે જાણપણામાં ખુલ્લું થાય. વાહ વાહ. જોવાનું કમ્પ્લીટ થયું ત્યાં એટલે જાણપણું જાણ ઊભું થાય, પણ ખુલ્લું થાય, બરાબર છે. ખુલ્લું થાય. જાણપણું બરાબર એટલે છે. અનુભવ, અને અનુભવ, અનુભવ. જોવાનું, વાહ વાહ, બહુ સરસ. જોવાનો ભાગ, જોવાનો ભાગ એટલે સમજવાનો ભાગ, એટલે એને એ પુરુષાર્થની ભૂમિકા છે. દર્શન, દર્શન નહીં. યસ, દર્શનનો ઉપયોગ એ પુરુષાર્થની ભૂમિકા છે, જ્ઞાન બરાબર. ઉપયોગ એ પુરુષાર્થની પૂર્ણાહુતિ બતાવે છે. વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. એટલા બહુ માટે સરસ. આજે આપણે જોવાનું જાણવાનું નથી, જોવાનું છે. જોવાનું છે. વાહ વાહ, બહુ સરસ. જોવાથી સમજાય, સમજાવાથી ઓળખાય, અને ઓળખાયું એટલે આપણે છૂટા ના છૂટા રહીએ, મારું સ્વરૂપ નહીં. નહીં, વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. પછી તો પરિણામ છે એનું, બરાબર છે. એટલે એને ટૂંકમાં જો આપણે બહુ સ્થૂળ દાખલો લઈએ ને, આટલો ઢગલો પાપડીનો છે, હા ઠંડીના સીઝનમાં આવે ને પાપડી, હા હા દાણાનું શું કચોરી બનાવે છે ને, તે બધાને બહુ ભાવે છે. હા બરાબર. હા, સમજાય. એને છોલવાનું કામ બહુ ભારે છે. હવે જ્યાં સુધી છોલવાનું છે ત્યાં સુધી આ દાણા છે અને આ છટલા છે એ ઉપયોગ રાખવો પડે, રાખવો પડશે, નહીં તો બરાબર છે. દાણા દાણા કચરામાં નખાય છે અને છટલા દાણાની ટોપલીમાં રખાય છે, ઊંધું થઈ જાય, બાળકી બરાબર. વાળી. બરાબર, એટલે ત્યાં દર્શન ઉપયોગ, દર્શન ઉપયોગ તમને એની ક્લેરિટી આપે છે, ડિમાર્કેશન કરી આપે છે કે આ છટલા ને આ દાણા. દર્શન થી, બરાબર. સમજાય. હવે બધી પાપડી છોલાઈ ગઈ, હવે કામ રહ્યું, નહીં. એટલે હવે ખબર પડી ગઈ કે આ બધા છટલા જ છે ને આ બધા દાણા જ છે, વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. એટલે આ બધો વ્યવહાર જ છે અને આ નિશ્ચય છે, એટલે નિશ્ચય વ્યવહાર છે, અને નિશ્ચયની ટોટલ ક્લેરિટી આવી ગઈ. ટોટલ ક્લેરિટી આવી ગઈ, બરાબર એ છે. દર્શન ઉપયોગ જ્ઞાન ઉપયોગમાં પરિણામ પામે છે, એટલે ખરેખર પરિણામ એને પર. શું કહેવાય, દ્રષ્ટા ઉપયોગ જ્ઞાતા ઉપયોગમાં પરિણામ પામે છે. બરાબર છે. એટલે દ્રષ્ટા ભાવ જ્ઞાતા ભાવમાં પરિણામ પામે છે, પરિણામ પામે જ્ઞાતા ભાવમાં, બરાબર. અને પછી એક સમય આવે છે કે જે સમયમાં જ્ઞાતા ભાવ જ્ઞેય થાય છે, શુદ્ધાત્માના જ્ઞાન પ્રકાશમાં, જ્ઞાતા ભાવ જ્ઞેય થાય છે શુદ્ધાત્માના જ્ઞાન શુદ્ધાત્માના પ્રકાશ. જ્ઞાન પ્રકાશમાં. એ થોડુંક સમજાવો ને એના ઉપર. હું મારો વિડિયો ચાલુ કરું છું, હમણાં જોઉં. આ શુદ્ધાત્મા છે, આ પ્રકૃતિ છે, અને આ વચ્ચેની ભૂમિકા છે ને તે અંતરાત્માની છે. બરાબર. અંતરાત્મા દ્રષ્ટા ભાવે પ્રજ્ઞા શક્તિના પ્રકાશમાં આ વ્યવહારને ઓળખતું જાય છે. બરાબર, બરાબર. હવે જેમ જેમ વ્યવહાર ઓળખાતો જાય કે આ વ્યવહાર છે, આ પણ વ્યવહાર છે, આ પણ વ્યવહાર છે, આ પણ વ્યવહાર છે, આખો વ્યવહાર સમજાઈ ગયો સમજાઈ કે ગયો, બરાબર દાણા દાણા અને છટલા છૂટા પડી ગયા, બરાબર. એટલે વ્યવહાર અને નિશ્ચયમાં હવે કોઈ એમ્બિગ્યુટી નથી, કોઈ શંકા નથી, નથી, ક્લિયર બરાબર. થઈ ગયું, પ્રેક્ટિકલી છૂટું પડી ગયું કે આ ભાગ વ્યવહારનો ને આ ભાગ નિશ્ચયનો. હવે બરાબર. આ એટલે શું થયું, આ આ શુદ્ધાત્મા છે ને, તો હવે અંતરાત્મા દશા છે કે અહીંયા આવી ગઈ, એટલે અહીંયા લગી જે આખી યાત્રા હતી ને તેમાં પોતે દ્રષ્ટા ભાવે હતા, યાત્રા દરમિયાન, યાત્રામાં દ્રષ્ટા ભાવે હતા દર્શન શક્તિના ઉપયોગથી. બરાબર. હવે એ દ્રષ્ટા ભાવ અહીંયા નજીક આવવાથી જ્ઞાતા ભાવમાં પરિણામ પામે છે, એ દ્રષ્ટા ભાવ, કારણ કે સમજાઈ ગયું કે આ રિલેટિવ છે ને આ રિયલ છે. વાહ વાહ, બહુ સરસ, બહુ ક્લિયર સરસ. ક્લેરી ક્લિયર ડિમાર્કેશન, અને રિયલ હવે કામ પણ ડિમાર્કેશન. નહીં રહેલું, આ આખું આ યાત્રા પૂરી થાય ને એટલે પૂદગલ સહજ થઈ ગયું, પૂદગલમાં કઈ કામ કરવાનું રહ્યું નહીં, છતાં નહીં, હવે વચ્ચેની કામ દશા રહી, બરાબર. છતાં અંતરાત્મા દશા રહી, પણ એ અંતરાત્મા દશા હવે દ્રષ્ટા ભાવે નથી, જ્ઞાતા ભાવે છે. વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. અને હવે એનો ટાઈમ આવે છે, ટાઈમ આવે છે, એને શાસ્ત્રીય ભાષામાં ક્ષપક શ્રેણી કહે છે, જે ગૌતમ સ્વામીને બીજે દિવસે એટલે ભગવાનના નિર્વાણ થયા પછી નેક્સ્ટ ડે
વહેલી સવારે એમને આ ભૂમિકા આવી હતી, જે ઋષભદેવ ભગવાનના મોટા સૌથી જ્યેષ્ઠ પુત્ર બાહુબલીને બહેનોએ કીધું કે ગજથી નીચે ઉતરો, અને એમને સમજણ પડીને એમનું એક્સેપ્ટન્સ થયું કે ચાલો પ્રભુ પાસે, અને પગ ઉપાડ્યો ત્યાં એમને એક ક્ષપક શ્રેણી થાય. એટલે વાહ ત્યાં વાહ કેવળ, વાહ વાહ એટલે જ્ઞાતા ભાવ જ્ઞેય થાય છે ભગવાનના શુદ્ધાત્માના પ્રકાશમાં. એટલે હવે અંતરાત્મા દશા રહી નહીં, પ્રજ્ઞાશક્તિ રહી નહીં, પ્રજ્ઞાશક્તિનું કામ વચ્ચે છે પૂરું ત્યાં થયું, સુધી છે. ત્યાં સુધી છે, પૂરું થઈ ગયું, બરાબર. એટલે એને કેવળ જ્ઞાન કહે છે, જે આપણું ત્યાં ભગવાનના દર્શન કરીશું ને ત્યારે આ ભૂમિકા થવાની છે. અદભુત અદભુત, બહુ સરસ, બહુ સરસ. એટલે આપણે અહીંયા જ માથાકૂટ કરવાની છે. આ ઘરના લોકો, નજીકના લોકો, બરાબર છે, જેની ત્યાં જ જોડે કરવાનું આપણને છે, વધારે પડતો સ્નેહ છે ને, ત્યાં. બરાબર છે, બહુ સરસ, બહુ સરસ. એટલે વધારે અહીંયા પડતો સ્નેહ છે ત્યાં, બહુ સરસ, બહુ સરસ, વધારે પડતો સ્નેહ છે. વધારે પડતો. એટલે કે વાલી વેચી મુકાશે, એટલે વાહ વાહ, સૌથી બહુ સરસ. ઊંચે એનો પણ સંભાવે નિકાલ થશે ને ત્યારે વિતરાગ થવાનો. વાલી ચીજ અને આપણી આ વહેતી બધી મુકા, તૈયારી, બધી આ બધી તૈયારી એ થઈ રહેલી છે. વાહલું વહેતું મુકાય છે, બરાબર છે, બહુ સરસ, બહુ અને સરસ. વાલું વહેતું મૂક્યા પછી પણ ડ્રામેટિક, નાટકીય બધો વ્યવહાર રહે. રે છતાંય રે, બરાબર છે, દાદા દાદાએ વાલું વહેતું મૂકેલું હતું, છતાં એમ પૂરો ડ્રામેટિક વ્યવહાર હતો. બધાને પોતાના લાગે છે, અરે જેને મળ્યા નથી એમને પોતાના લાગે છે. વિચાર કરો, એમને. વાહ વાહ, બહુ સરસ, કેટલું એમને પોતાના આશ્ચર્ય. લાગે, મોટું, બહુ જેને મોટું એમને આશ્ચર્ય. મળ્યા નથી ને એમને આજે એ દાદા પોતાના લાગે છે. અદ્ભુત કહેવાય આ તો, આશ્ચર્ય બહુ છે. સરસ. આપણે હાજર છે ને લોકોને પોતાના નહીં લાગતા, કેટલી આશ્ચર્યની ખરેખર વાત છે. વાસ્તવિકતા છે, બરાબર છે, બહુ છતાં સરસ. આપણા પુરુષાર્થ માટે બહુ સારી વસ્તુ છે. આપણને બહુ બળ મળે, પ્રેરણા મળે, અને અંદર એક વિશ્વાસ જાગે છે કે દાદા કરી શક્યા ને, દાદા આપણે એ જ જ્ઞાન આપ્યું છે, આપણે પણ કરી શકીશું. પણ દાદા આપણે મને પણ કરી શકીએ, શીખ્યા વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ, હું પણ કરી શકીશ, બરાબર છે, બહુ સરસ. યસ. અને જેમ આપણે યસ, બીજા માર્ગ, દીપકાનજી, દીપકાનજી, યુ આર ફ્રોઝન. હેલો યા હેલો નાવ ઓકે, બોલો, હેલો. હવે બોલો. યસ, વી કેન અમે હિયર મારો યુ. વિડીયો બંધ કર્યો છે હમણા પાછો. યા હા યા સાહેબ, યા ધેટ્સ બેટર, ખ્યાલ આવી બરાબર. ગયો ને હા, રાઘુભાઈ? સમજાયું સમજાયું, બસ બસ, ઓકે બહુ ઓકે સરસ. ઓકે. હા, અને જય પેલું બંને કુસુમભાઈ. મોકલજો, આ પ્રકૃતિ વાળું પણ અને પેલું હા પણ મોકલજો. હા હા બેવ મોકલી દઈશ. હા, જય સચિદાનંદ, જય સારું સારું. સચિદાનંદ. જય સચિદાનંદ. વૈશાલીભાઈ, જય સચિદાનંદ. દીપક આનંદજી, જય સચિદાનંદ. જય જન્મ સચિદાનંદ. જય સચિદાનંદ. આપ, મારે ખાલી ક્લેરિટી જોઈતી હતી. આઈ થિંક મને એક સમજણ પડી ગઈ, તમે જે પેલી એનાલોજી આપી ને બે હાથની, પણ તમે એવું કીધું કે પ્રજ્ઞા શક્તિનો જેમ ઉપયોગ વધે તેમ જાગૃતિ ખીલશે. એન્ડ માય ક્વેશ્ચન ઇઝ કે જાગૃતિ કેવી રીતે વધારવાની? પર માય અંડરસ્ટેન્ડિંગ ઇઝ કે ઇટ્સ લાઈક અ મસલ, ધ મોર યુ યુઝ ઇટ ધ બેટર ઇટ્સ ગોના ગ્રો. ઇઝ ધેટ કરેક્ટ? એ કરેક્ટ, બરાબર છે. એબ્સોલ્યુટલી એબ્સોલ્યુટલી. કૃપાથી જાગૃતિ ખુલ્લી થઈ, એ જાગૃતિને વાપરવાથી, શુદ્ધ ઉપયોગથી રહેતા એ જાગૃતિ વધે. જાગૃતિ વધે એટલે એનો શુદ્ધ ઉપયોગ વધે, શુદ્ધ ઉપયોગ વધે એટલે એની જાગૃતિ વધે, એટલે મલ્ટીપલ પ્રોગ્રેશનમાં એ વધે છે. એટલે બરાબર. એને સમજાવતા એમ કીધું, એક વખત જાગૃત રહે તો બે વખત જોવાની શક્તિ આવે, બે વખત જુએ તો ચાર વખત જોવાની શક્તિ આવે, ચાર વખત જુએ 16 વખત જોવાની શક્તિ આવે. મલ્ટીપલ પ્રોગ્રેશનમાં આખો ઉપયોગ, જાગૃતિ એટલે ને જોવા જાણવાના રેવોલ્યુશન વધે એમ કહેવાય. રાઈટ. અને ટ્રુલી જોવા જાણવાના કહે છે, પણ જોવાના રેવોલ્યુશન વધે. અને જોવાના રેવોલ્યુશન જેમ વધે ને, કોઈ પણ પરિસ્થિતિ આપણી સામે આવીને તરત આપણું દર્શન ફરી વળે, અને એ દર્શનથી આપણને પરિસ્થિતિ બિલકુલ કન્ફ્યુઝન ઊભી કરી શકે નહીં. ક્લેરિટી આવી જાય એકદમ, પડી સમજણી. રાઈટ. ને આ તમે જે જોવાની વાત કરી ને, કે નીડ અ લિટલ બિટ મોર ક્લેરિટી, કે જોવાનું કે દિવસ દરમિયાન તમને ખ્યાલ આવે છે કે બધું શું થઈ રહ્યું છે, તો એ ક્ષણે જે અસરો થાય છે ને ત્યારે તો નથી જોવાતું, પણ પાછળથી જોવાય છે.
કોઈ વાર એવું થાય છે કે જોવાય છે પણ પ્રતિક્રમણ કરવાનો ટાઈમ નથી મળતો, પણ એવું થાય છે કે જોવાઈ ગયું ને એટલે પ્રતિક્રમણ થઈ ગયું, કે પાછું કરવાનું એ કેવી રીતે રાખવાનું? ના ના, મેં જોઈ કે વોમિટ થઈ, મેં જોઈ લીધી તો સાફ થઈ ગયું, ના, સાફ તો કરવું પડે. કરવું પડે બસ, આ સમજવાનું. એટલે બરાબર. જે ભૂલ દેખાય છે, જે ભૂલ સંભળાય છે, દેખાય છે ને સંભળાય છે ને, એ પ્રતિક્રમણ માંગે. બરાબર. આ વાત સમજવાની. એટલે સ્થૂળ અને સૂક્ષ્મનો ભાગ છે એ પ્રતિક્રમણ માંગે, કારણ કે સૂક્ષ્મનો ભાગ સ્થૂળમાં રિફ્લેક્ટ થાય છે. મનમાં જે પણ આડું અવળું વિચારે ને, તો આપણા ચહેરા પર અંકાઈ જાય છે. એટલે છે સૂક્ષ્મ, પણ એનો રિઝલ્ટ ઇફેક્ટ આવે છે સ્થૂળમાં. તો બુદ્ધિ એવું કહે કે ઇઝ અ વે ટુ ડુ અ ક્વિક પ્રતિક્રમણ કે આખું લાંબુ બધું જ બોલવું પડે? ડઝન્ટ મેટર, વોટ એવર યુ ફીલ લાઈક ડુઈંગ ડુ ઇટ. તમને ઓકે. પોતાને જ ખબર પડશે કે યાદ આવશે ને, એટલે કે સ્ટીલ નોટ ઓવર, તમે બરાબર. પાછું કરશો. વાસણ સાફ કર્યું પણ હજી બરાબર દેખા બરાબર નથી, હજી ને બરાબર ગરમ ગરમ પાણીથી કરવું પડશે. ગરમ પાણી ઉકળતા પાણીથી કરવું પડશે, કારણ કે તેલનો ડાઘ બહુ ભારે છે, એમ કે ચોંટી ગયું છે, નીકળતું નથી. ધેટ્સ વોટ. બડી ખબર. બરાબર. યા ખ્યાલ આવી ગયો. જય સચ્ચિદાનંદ. જય સચિદાનંદ. જાણે ઓ સો સોરી દીપકાનંદજી, એક ક્વેશ્ચન છે જે હું મે બી બોલો કાલે પૂછીશ, કે આઈવ ના ના, હર્ડ યુ પૂછો સે, બોલો. આઈવ હર્ડ યુ સે ધ સોફન કે વાલીને વહેતી મૂકો, પણ એનો ખરેખર અર્થ થાય શું? કે એટલે ડિટેચ કરી દેવાનું કે એને સમજી જવાનું કે? સમજી જ જવાનું. આ વાલી સૌથી શું છે ખબર છે? પહેલા તો પોતાની પ્રકૃતિ, રાઈટ. અને બીજી બીજું વાલું છે પોતાની મત, પોતાની મરજી. મારી મરજી એ બહુ વાલી છે, પોતાની મરજી કે બાજુ પર મૂકે નહીં, હું કહું તે પ્રમાણે થવું જોઈએ, મારી મરજી. એટલે ટોટલ આજ્ઞાધીનપણું, ઇન શોર્ટ. અને એ આજ્ઞાધીનપણાનું પરિણામ કેવું છે? તમને આજ્ઞામાં રહેવાનો એટલો બધો ઉલ્લાસ આવે, એટલો બધો ઉલ્લાસ આવે કે એની કોઈ કલ્પના કરી શકાય એમ નથી. તમને એ જ્યારે ઉલ્લાસ વાળી આજ્ઞા પડાય ને, ત્યારે તમે દાદા જ હશો. કારણ કે પછી તે વખતે તમારી આજ્ઞાનું પાલન ને જે બધું છે ને, તે એઝ એન્વિઝન બાય દાદા ઓનલી, દાદાની દ્રષ્ટિ પ્રમાણે જ તમારું હશે ત્યારે. એટલે અંદરથી તમને એવું થાય કે તમે જે ઉલ્લાસવાળી આજ્ઞાનું કહો, તો અત્યારે અમે પાડીએ છે તે આજ્ઞા ઉલ્લાસવાળી નથી? ઇઝ ઇટ લાઈક ફોર્સફુલ આજ્ઞા તમને જ પાડીએ ખબર છે? પડે, તમને જ ખબર પડે. અને એનો તમે તમારું આજ્ઞાનું ઉલ્લાસ એક પણ આવ્યું કે નહીં, એનું માપ શું છે ખબર? તમને કોઈ કાંઈ પણ કશું કહે ને, તો તમને ખરાબ ના લાગે. અસરો નથી. તમને કીધું કે જરા પાણી લઈ આવો ને, તમે કહે કે જરા પેલી મારી ફાઇલ લઈ આવો ને, તમે પણ જઈને લઈ આવી શકો છો, એ શું બતાડે છે? એ તો અસર થઈ ગઈ ને, એટલે એ વાલીની જોડે ચોંટી ગયા કે મારું મને કહે છે, મને કહી જાય છે. દીપકાજી આ ફ્રોઝન. જય સચિદાન. સંભળાય છે હવે? ટિપિકલી હા, સંભળાય છે. ઘરમાં એક ઓબ્ઝર્વેશન છે કે ઘરમાં તમારા દેવ તમને કહે કે પેલું મારું મને પાણી આપો ને, તો તમને અંદરથી થાય કે પોતે પણ જેને પી શકે છે તો મને શું કામ કહે છે. તે વખતે તમને ઉલ્લાસ આંબવો જોઈએ, દાદાની આજ્ઞામાં રહેવાનો, કે મારી આજ્ઞામાં રહેવાનો મને સ્કોપ મળ્યો, ચાલો એટલા જ ઉલ્લાસ થી તમે જઈને આપવા, એની ટાઈમ એવા છે. એવું આજે થોડું હું કામ આની જેમ રહેશે બોલું, પણ મને મને દર વખતે કે છે, મને દર મેં વખતે તો કે છે. અને પછી છે ને તમારે ડ્રામા કરવાનો, હા ભાઈ મારી પણ ઉંમર થઈ એમ કરીને ધીમે ધીમે ચાલતા જવાનો, આમ ડોલતા ડોલતા. કે પછી એમને ઘરે તમે બેસો એમ કે હું નું જઈ આવું છું. દીપકાજી, તોય હવે અસર નથી થતી બીજાને, હા તોય બીજાઓને એવી અસર નથી થતી કે તમને પ્રોબ્લેમ છે. ના, પણ આપણે આફ્ટર ઓલ આ પ્રેમ સ્વરૂપ થવાનો રસ્તો છે, રાઈટ. એનો આ જ રસ્તો છે.
So પ્રેમ સ્વરૂપ એટલે કહેવાનું ટોટલ સરેન્ડર અને ટોટલ એક્સેપ્ટન્સ ઇઝ ધી ઓનલી યસ ઓકે યસ યસ અમે વિડીયો બંધ કરવો પડશે કારણ કે પેલું અટકી જાય. આમાં એક ઓકે જ વસ્તુ સમજવાની છે કે તમને કોઈ કહેનાર આ દુનિયામાં છે જ નહીં, અને તમને કહે છે તો તમારી આજ્ઞા પાકી કરે છે, કંઈ કચાશ છે કચશે એટલે તમને કહે છે કરવા માટે. તમે એટલા જ ઉલ્લાસથી કરીએ, જાણે દાદાએ તમને કીધું હોય કે પાણી લઈ આવો તો તમને કેટલો ઉલ્લાસ હોય. પણ એ દાદા કહેતો તો ઉલ્લાસ હોય, પણ આ ચીકણી ફાઇલો કહેતો તો તરત અહંકાર અંદર જાગે કે મારે જ કયા કરે, મારી પાસે જ કરાવે છે. એટલા જ માટે કીધું કે જ્યાં નથી રહેતું ને ત્યાં આપણે શીખીને સમજીને રાખવાનું છે, કારણ કે તમને કોઈ આ જગતમાં આમ કર કહી શકે નહીં. કોઈ એક આપણા વ્યવહારમાં કહેવત છે, કોઈ મને ખસ કેવું નહીં એમ કરીને કહે, અને એના કરતા વધારે પરાકાષ્ઠા કહે ને કોઈ મારું નામ લેવું નહીં. રાઈટ. બોલો. એ દાદા એમનો એક દાખલો આપતા એમ કીધેલું, ઇન વન ઓફ ધ લાઈફ અહંકાર માથા ભારે હતો ને એમ કે એક જણા એમ નામ લીધું ને ખાલું, તો હું જઈને એનું આખું ગામ હળગાવી આવેલો એમ કે. ઇમેજિન આ લેવલ નો અહંકાર. એટલે પછી દાદા કેવા થઈ ગયા ખબર, એમને એનો એનો દાખલો આપેલો, જો મારી જોડે પરમ વિનયથી રહે ને તો હું એને મારું પદ આપવા તૈયાર છું, અને જો મારી પાસે બળજબરી કરે ને તો ચાર આના બી નહીં આપું. સી ધ એક્સ્ટ્રીમ, સી ધ એક્સ્ટ્રીમ. હવે આનો આપણે શું જવાબ લઈએ બોલો? શું કહે છે કે જો મને પરમ વિનયથી માંગે તો મારું પદ આપવા તૈયાર છું. આ દાદાએ આપણને જ્ઞાન મળ્યું છે ને તે એમણે એમનું પદ જ આપેલું છે, પણ આપણું વાસણ સરખું નથી ને આ કાળનું છે એટલે એમાં રિટેન નથી થતું, પણ છતાં આજ્ઞા આપીને એનો રસ્તો કરી આપ્યો છે આપણે, એનો કોઈ વિકલ્પ કરવાનો નથી. દાદા ઇઝ દાદા અને એમણે આપણને કમ્પ્લીટ આપી દીધેલું છે, એમની પાસે કશું રાખ્યું નથી. ફરક એટલો જ પડ્યો, કીધું છે કે હું સમજીને આવ્યો છું, માર ખાઈને સમજીને આવ્યો છું, તમારે હજી માર ખાવાનો બાકી છે, પણ મેં આજ્ઞા એવી આપી છે કે માર ખાધા વગર તમને આ સમજણ મળશે. હવે બોલો, આટલી આટલી બધી હ્યુમિલિટી ને તો શું કરવાની, હદ હદ કરી નાખી એમ કે ને, પણ એ હદને પણ આપણે સ્વીકાર કરી શકતા નથી, સમજી શકતા નથી. હવે જેમ જેમ આપણા ભેગા થવાની પાછળનું કારણ જ આ છે કે આપણને આ સમજણ પડે અને આપણો એ જ ઉલ્લાસ ઉભો થાય. નો આપણા ઉલ્લાસ હોય અને આપણા ઘરના લોકો જ આપણા આપણા માટે ટેસ્ટિંગ છે, એટલે એમના માટે બિલકુલ મોઢું બગાડવા જેવું નથી. આપણે રેડી રહેવાનું કે દાદાની આજ્ઞાનું ટેસ્ટિંગ પ્રયોગ આપણા ઘરના બેટર હાફ જ છે, એટલે એમની સામે એટલે એક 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 અંડરસ્ટેન્ડિંગ થી એમ કીધું કે તમારા રિલેટિવ ના દાદા તમારા દેવ છે અને રિયલ ના દાદા દાદા છે, પછી તમને શું પ્રોબ્લેમ? સમજાયું? હવે જો હા, આ અંદર ફિટ સમજાય. થઈ જાય, આ અંદર ફિટ થઈ જાય તો એમની કોઈ બાબતમાં તમને નહીં થાય. એ છેલ્લા કહે છે ને પેલી પેન આપને જરા, તો તમે એટલા જ ઉલ્લાસથી જઈને આપશો એને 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 એમ કહીએ, નાનો બાબો હોય ને એને કીધું બેટા પેલી પેન આપને, દોડ તો જેને લઈ આવીને આપે. હા, ધેટ્સ ટ્રુ. પછી કે બેટા પેલું જાતિ ગ્લાસ આપને, તો જઈને લઈ આવે. હવે તમને જો બીજી વખત કીધું હોય ને તો તમે મગજ ફરવા માંડે. હવે એની સામે જો બહુ વેરી વેરી ગ્રોસ એક્ઝામ્પલ આપું, તમારા ઘરે પેટ કૂતરું હોય ને, બહુ દૂર તમે બોલ નાખ્યો, વેરી ફાર અવે, ફારદેસ્ટ, તમારી તાકાત હતી ને એટલી, એ દોડીને લઈને હાંફળો ફાંફળો થઈને એને તમને બોલ આપશે, બટ સ્ટીલ ઇટ ઇઝ રેડી ફોર અનધર થ્રો. આ શું છે? એ નેચરલી ડેડિકેટેડ છે, એ એનો નેચર છે, એટલે કૂતરાને પેટ તરીકે રાખે છે, કૂતરાને વિજિલન્સ તરીકે, ગાર્ડ તરીકે રાખે છે. આ સમજાયું?
સમજાયું, અઘરું છે આ પણ બધા એકદમ. ગુણો, આ બધા ગુણો આપણે જોઈએ તો અમને આવી જાય, પણ આપણી બુદ્ધિ એમ કહે કે પછી મારો દુરુપયોગ કરે તો, અને મારો દુરુપયોગ કરે તો મારે કરવા દેવાનો? રાઈટ આઈ એમ નોટ ગોઈંગ ટુ અલાવ. હું રાઈટ નહીં અલાવ કરું. યા આઈ વિલ રેઝિસ્ટ. હું વિધ્રો કરીશ, બડવો કરીશ, બડવું કરીશ એમ કરીને કહે. રાઈટ પણ કોની સામે? બેટર હાફ જોડે બડવું કરવું એટલે તો કેટલું ખોટું કહેવાય. ખોટું કહેવાય, બરાબર છે. બેટર હાફ એટલે તમારા હાફ જ છે, તમારા આ હાથમાં કશું થાય, સોરી, હા, આ હાથમાં કશું થાય ને આપણે આમ આમ કરીએ તો આ હાથ એને કે થેન્ક યુ કરીને, કાનમાં આમ થાય ઇટ્સ નેચરલ કા કે થેન્ક યુ કરીને કે જ રિએક્શન જ છે કે એવું થાય જ. એમ નહીં. એટલે આ રીતે આપણે સમજવાનું છે કે ધીસ ઇઝ હાઉ વી આર ઓલ કનેક્ટેડ. આ એકબીજાની જોડેનું કનેક્ટિવિટી આપણી આવી છે. એટલે એ કીધું કે પાણી લઈ આવો કે જમવાનું લઈ આવો કે જમવાનું મને પાપડ કરી આપો કે એમ કરીને કે, તો હમણાં તો આપ્યો પાપડ, હવે શું કે પાછું? પણ મારો પ્રોબ્લેમ બેટર હાફ સાથે નથી, મારો પ્રોબ્લેમ મારા સાસુ જોડે છે. ના બસ, એ તમારે હવે બેટર હાફ કરીને જોવાના તમારે. એમને બેટર હાફ કરીને. આ બરાબર તો કેવું બરાબર. છે, તમારે જ્યાં તમારો પ્રોબ્લેમ છે ને ત્યાં દાદા ભગવાનને એસ્ટેબ્લિશ કરી દેવાના. એમનામાં દાદા જ જોયા કરવાના છે બસ. હા, નહીં દાદા જોયા દાદા જ છે એટલે દાદા છે જ. એમના તરફથી કઈ પણ આવે ને તો યુ આર ઓલવેઝ વેરી હેપી. ઓહો, આજે દાદાએ મને આ આજ્ઞા કરી, બહુ સરસ, બીજી વખતની રાહ જુએ. તેને આ બીજી વખત મને પૂછે જ નહીં ને એવી રીતે કરેલું હોય પેલું કામ પણ સાસુજી તરફથી આવે ત્યારે, પડી તમને સમજ. આપવા જેવું નથી એવી રીતે કરી આપે. એટલે ત્યાં એ ભૂલ થાય છે આપણી. ફાઇલ છે, ફાઇલ નો સમય નિકાલ કેવી રીતે થશે? પ્રેમપૂર્વક કે ઝઘડો કરીને? પ્રેમપૂર્વક, પ્રેમપૂર્વક. ધેટ્સ વોટ. એટલે એ જવાબ આવે. અરે આઈ થિંક ધીસ આઈડિયા ઓફ કમ્પ્લીટ સરેન્ડર એન્ડ એક્સેપ્ટન્સ, એ ધ ઈગો હેઝ અ હાર્ડ ટાઈમ બિલીવિંગ દેટ વો નો, પણ આઈ ગેટ ધ અમાઉન્ટ ઓફ ફ્રીડમ દેટ્સ બિહાઇન્ડ ઓલ ઓફ ઇટ. એને ભલે બહારથી નહીં થાય, આજે બહારથી બુદ્ધિ એલાવ ના કરે, અહંકાર એલાવ ના કરે, પણ આપણું કન્વિક્શન જે ઇન્ટરનલ કન્વિક્શન છે ને એ આપણને એ રિઝોલ્યુશન કરાવે છે, અને દેટ વિલ ઇફેક્ટિવલી એન્ડ ઇવેન્ચ્યુઅલી ઇટ વિલ વર્ક. અને વેરી આજનો નાઇસ. નિશ્ચય કાલે રિયાલિટી થશે, રાઈટ. આજનું ડિસિઝન કાલની ડેસ્ટિની થશે, પણ આજે ડિસિઝન નથી આવ્યું તો એ રિઝલ્ટ નહીં આવે. પડી ગઈ સમજણ. બહુ જો કે ને, સરસ. વોટ એવર સેડ એન્ડ ડન, ધીસ ઇઝ વોટ આઈ વોન્ટ ટુ ડુ. દાદા શક્તિ આપ. બસ યા ઓકે, જય બરાબર. સચિદાનંદ, જય ચિદાનંદ. સચિદ. ઓકે, આપણે ગઈકાલે કહેલું ગીતાબેન, તમારો એક્સપિરિયન્સ ગુરુપુણ્યમાં શેર કરવો છે? હા, કહી દઉં. જય બોલો. સચ્ચિદાનંદ વેરી ગુડ, વેરી આનંદજી. ગુડ. હા, એટલે એક્સપિરિયન્સ તો જબરજસ્ત છે, એટલે હજુ આમ એનો નશો બરાબર છે કે ગુરુ પૂર્ણિમામાં, એટલે શબ્દોમાં તો લાવી શકાય એવું નથી. કારણ કે મને તો એમ એક્ઝેક્ટ પરમાત્મા દેખાય, પ્રત્યક્ષ પરમાત્મા હતા એમ એવું એક મને લાગ્યું. અને 2 દિવસ છે ને આમ જાણે મજાક અને મસ્તીમાં ગયા, પણ પછી ખબર પડી કે ખરેખર જ્ઞાની પુરુષે શું ઓપરેશન કરી દીધું. એક મારો સવાલ એમને મેં પૂછ્યો કે એમને મેં એવી રીતે પૂછ્યું કે મને જ્ઞાની પુરુષના દોષ દેખાય છે, એવું મેં એમના જોડે આલોચના કરી. તો એમણે એવું કીધું મને કે જ્ઞાની પુરુષના દોષ દેખાય છે તો એ તમારે જોવાના, પણ એના સિવાય તમારે બીજા કોઈના દોષ નહીં જોવાના, એટલે જ્ઞાની પુરુષના ને ભગવાનના દોષ તમારે જોવાના. ત્યારે મને અચાનક એમ થયું કે આવું કેમ કીધું, પણ પછી એ વાત કરતા કરતા મને ધીરે ધીરે ખબર પડી ઘેર આવ્યા પછી કે મારી મળવાળી દ્રષ્ટિ હતી, એમણે હસતા રમતા મારી નિર્દોષ નિર્મળ નિર્મળવાળી નિર્મળ દ્રષ્ટિ કરી આપી. એટલે આ જે થયું એનો મને અદ્ભુત અનુભવ છે, અને હજુ મને કોઈનો બહાર કોઈનો દોષ નહીં જોવાનો, જ્ઞાની પુરુષનો જોવાનો. એટલે મનમાં અત્યાર સુધી મારે આમ સ્થૂળમાં કોઈ ફાઇલ આખો દિવસ ઘરમાં ના હોય
એટલે મનમાં સતત ચાલતું હોય, આનો દોષ ગમે તે ગમે તે ગમે તે વ્યક્તિનો દોષ અંદર ચાલતું હોય, કારણ આમ કર્યું આણે, આમ કર્યું આણે, આમ કર્યું. પણ જેવું હવે ઊભું થાય છે ને, તો તરત જ મને શબ્દો યાદ આવે છે કે જ્ઞાની પુરુષે એક આજ્ઞા કહું કે આજ્ઞા, જો આજ્ઞા તો જો કે ગુરુ આજ્ઞા તો નથી, એક આજ્ઞા કીધી, એ આજ્ઞા તરીકે બી લઈ શકાય, પણ ફાઇનલી મને કહી દીધું, મારી જોડે એક સહી કરાવી દીધી કે તમારે કોઈના દોષ બહાર કોઈના દોષ નહીં જોવાના, જ્ઞાની પુરુષ સિવાય બહાર કોઈના દોષ નહીં જોવાના. એટલે આ શબ્દો મારા સતત મારા મગજમાં ગાજે છે, અને જે કોઈનો પણ માટે નેગેટિવ ઊભું થાય તો ઊભા થતાની સાથે જ મને એમના શબ્દો યાદ આવે છે કે ના, ઊભી રહે નથી જોવાના, શું કીધું છે તે. એટલે આ મારો જબરજસ્ત એક્સપિરિયન્સ છે મને. વેરી ગુડ દીપકાનજી, વેરી ગુડ વેરી ગુડ વેરી ગુડ, વાત સાચી બહુ છે. એક જગ્યાએ આપણે થયું ને, બીજી બધી જગ્યા બંધ થઈ ગઈ, અને બીજી હા જગ્યા બંધ થઈ. હવે અહીંયા આપણે સમર્પિત ભાવે હોવાના કારણે અહીંયા જે દોષ જોયેલો છે ને, એને પાર કરતા વાર નહીં લાગે. પણ બહારના લોકોને જોડેના દોષોને પાર કરવા માટે અમને વચ્ચે મૂકવાથી તમને એ કામ ઈઝી થઈ ગયું, એ ઓળંગવાનું, ખબર પડી. અને હા અહીંયા આ ઓળંગાઈ ગયું ને, તો અહીંયા તો ઓળંગાઈ જ જશે. ખ્યાલ આવ્યો? એટલે વેરી ગુડ, બહુ સરસ. બહુ બહુ સરસ ગીતાબેન, થેન્ક યુ. નરેન્દ્રભાઈ, કાલે તમારો ટર્ન છે. ઓકે દીપકાનજી, હવે આપણે ફ્યુ મિનિટ્સ આ સામાયિક ની વાત કરી લે. આઈ કેનોટ પ્લે, સાઉન્ડ નથી આવતો મારા કમ્પ્યુટર, આઈ ડોન્ટ નો વાય. મનભૂતિ ચંચળતા દેખાડે જે કાઈ દ્રશ્યો, એને જોઈ જાણે એ મારી અંદર છે. વારો, વેઇટ વેઇટ વેઇટ, આતમ પ્રકાશ દાદા પાસે બેસવાથી ગમે તેવી અવસ્થામાં શુદ્ધ થઈ જાય, બધા સ્વાછો સ્વા આપ્ત સ્વજન તો તેને કહીએ, જેના પર મૂકી શકીએ આપણે વિશ્વાસ. એટલે મન બુદ્ધિ ચિત્ત અહંકાર વાણી ને વર્તન એ સતત ડિસ્ચાર્જ થયા કરે છે આગળના ધક્કાથી, એ ડિસ્ચાર્જ અહંકારનું પરિણામ છે. અને એ આ મન વચન કાયા બુદ્ધિ ચિત્ત અહંકારને ચંચળ કરે છે, હલાવે છે, એને અચંચળ શુદ્ધાત્મા પ્રજ્ઞા શક્તિ પ્રકાશિત કરી દે છે. એને આપણે જોવાનું, એટલે જોવાની શક્તિ પ્રજ્ઞા શક્તિના માધ્યમથી આપણી છે. અને આ છૂટું રહ્યું અને આપણે દાદા પાસે બેસી ગયા એટલે પ્રજ્ઞા શક્તિ સ્વરૂપ રહ્યા, તો એક બાજુ આ વ્યવહારના શ્વાસ ચાલે છે કે જે બધા ભોગવટા કરાવે છે, સંજોગે સંજોગે સારું લગાવડાવે ખરાબ લગાવડાવે, પણ એની સામે આપણા જોવાના આખા શ્વાસ, એટલે આપણા રિયલ શ્વાસ, પોતાના શ્વાસ આપણે લેતા થઈએ છીએ. એટલે બધા વ્યવહારના શ્વાસ જે વિનાશી છે, આ આપણને અવિનાશી શુદ્ધાત્માના જોવાની શક્તિ આખી એ વધતી જાય છે. એટલે બધા થઈ શ્વાસ થઈ જશે, શુદ્ધ થઈ જશે, શુદ્ધ થઈ જશે બધા શ્વાસો શ્વાસ એ થઈ જશે. અને આ સમજણે આખો દિવસ રહેતા બહારનામાં પણ એવી જ રીતે આપણને ખબર પડે, જેમ મારા મન વચન કાયા બુદ્ધિ ચિત્ત અહંકાર છે, તો સામાના પણ એવા જ છે, તેમનામાં પણ એ છૂટું છે. એટલે એ પોતાનામાં છૂટું જોઈએ, સામાનામાં છૂટું જોઈએ, અને સામ સામે જે થાય છે એ ખબર પડે કે પ્રકૃતિનો હિસાબ પ્રકૃતિમાં પૂરો થાય, તેમાં શુદ્ધાત્મા જોડે કંઈ લેવા દેવા નથી. એટલે પછી એની અસરમાંથી આપણે સારી રીતે ઇઝીલી નીકળી જઈએ, બાકી રહી જાય શુદ્ધાત્મા, તે હું છું, મારું સ્વરૂપ છે, દાદા ભગવાન સ્વરૂપ છે, તે હું જ છું, એ જ સિમંદર સ્વામી ભગવાન છે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.
હવે આપણો ટાઈમ થઈ ગયો છે, તો પિતાબેન હસમુખભાઈ વિશાલીબેન પ્લીઝ ફોલો કરજો. દીપકાજી નમો વિતરાગાય, નમો વિતરાગાય, વિતરાગાય, નમો અરિહંતાણં, નમો નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો નમો સિદ્ધાણં, સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો નમો આયરિયાણં, નમો વજ્જાયાણં, નમો વત્સાયાણં, નમો લોયે સર્વ સાહુણમ, નમો નમો લોયે લોયે સર્વ સાહુણમ, એસો પંચન મુકારો, એસો એસો પંચન પંચન મુકારો, અવપાવ પ્રણાસણો, સર્વ પાવ પ્રણાસણો, મંગલાણં ચ સર્વેશમ, મંગલાણં ચ મંગલાણં સર્વે સિમ, સર્વેશમ, પરમં હવૈ મંગલમ, પરમં પરમં હવૈ હવૈ મંગલમ, મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ ઓમ નમો ભગવતે નમઃ વાસુદેવાય, શિવાય, ઓમ ઓમ નમઃ નમઃ શિવાય. શિવાય, જય જય સચ્ચિદાનંદ, સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. કાલનો આખા દિવસનો પ્રોગ્રામ સવારે 6:30 એ પ્રાતવિધિ, સંવાદ હશે ગુજરાતી સત્સંગ, 4:30 કીર્તન ભક્તિ આરતી, રાત્રે 9 વાગે વર્લ્ડવાઇડ સત્સંગ. આખા દિવસના પુરુષાર્થમાં આજ કવિરાજની કડી મનોબુદ્ધિ જે દ્રશ્યો દેખાડે, જે તેને અચંચળ શુદ્ધાત્મા જોઈ લે છે, દાદા પાસે બેસવાથી બધા શ્વાસોચ્છ્વાસ આપણા શુદ્ધ થઈ જશે. આપ સ્વજન તો તેને જે કહીએ જેના પર મૂકી શકીએ આપણે વિશ્વાસ, વાહ વાહ કરીને આખો દિવસ વાગોડીશું અને એ અનુભવને માણીશું.